Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare Krishna. Rama, Hare Rama, Ram Ram, Hare Hare. હરે હરે કૃષ્ણ. પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત હરે પ્રણામ. હરે કૃષ્ણ. ઉર્મિલા માતાજી હરે કૃષ્ણ. મુકેશ કાપડિયા પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, તેજલ હરે માતાજી કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ હરે કૃષ્ણ ભાનુબેન પ્રભુજી. કાવઠિયા માતાજી, શોભના માતાજી, રતિલાલ પ્રભુ, માનસી માતાજી એન્ડ શોભના વોરા માતાજી, હિરલ પાઠક માતાજી, અમરીશ નાથ હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુ. પ્રભુજી. હરિ બોલ. હરે કૃષ્ણ. વેલકમ લલિત કુમાર વેદ પ્રભુજી, હરે નમ્રતા માતાજી, નૈના નડિયાદરા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દનોત પ્રણામ. વેલકમ ડોક્ટર દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભરત સાવન પ્રભુ, હરે કૃષ્ણ. દીપક ચૌહાણ પ્રભુજી, ડોક્ટર મિતાલી માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. મોકલી એન્ડ જિજ્ઞાસા આવી. પિત્રોડા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, ખુશ્બુ માતાજી, ખ્યાતિ રાણીગા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રણામ. હરે કૃષ્ણ. એન્ડ મમતા પટેલ માતાજી, મિત્રવિંદા સુમુખી માતાજી, હરે નમ્રતા કૃષ્ણ માતાજી, પ્રભુજી. હરે કૃષ્ણ. શશી માતાજી, સ્વાતિ માતાજી, વિમલા વ્રજરાની માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. આદર પ્રણામ. નિધિ માતાજી, હરે કૃષ્ણ. ઓકે, ચાલો. શીતલબેન કૃષ્ણ પડિયાર પ્રભુજી. માતાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ. વેલકમ હેમા માતાજી. આપ હરે સૌનું કૃષ્ણ ખૂબ ખૂબ પ્રભુજી. યસ. હરે કૃષ્ણ. બીના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું લેવલ 1 49મી બેચમાં આપ સૌનું સ્વાગત કરી રહ્યો છું. હરે બોલ. ફાલ્ગુની ભાવસાર માતાજી, હરે કૃષ્ણ. સ્વાગત છે. નવા પાર્ટિસિપન્ટ જે પણ જોઈન થયા છે, જયશ્રી પરમાર માતાજી, ફાલ્ગુની માતાજી, હરે કૃષ્ણા કૃષ્ણ દવે સર. માતાજી, મમતા પટેલ માતાજી, યસ, હરે કૃષ્ણ. ફાલ્ગુની માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, હરે કૃષ્ણ, વેલકમ. યસ પ્રભુ. જય કિશોરી માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુજી એન્ડ હરે કૃષ્ણ. પારુલ ગોર માતાજી, પાયલ શાહ માતાજી. બીજું તમે થોડું રીનેમ કરી દેજો. આમાં રિયલમી કરીને છે, સેમસંગ છે, મોટોરોલા છે. તો તમે તમારું પાર્ટિસિપેન્ટમાં જઈને નામ ઉપર ક્લિક કરશો ને તો તમે તમારું નામ ત્યાં રીનેમ કરી શકશો. તમારું જે નામ છે તમે ત્યાં લખો ને તો મને ખ્યાલ આવશે, બરાબર, કે તમે કોણ જોઈન થઈ રહ્યા છો ક્લાસમાં. ઓકે, ચાલો હું ક્લાસની હરે શરૂઆત કરું. કૃષ્ણ 8:02 પ્રભુજી. થઈ ગઈ છે. યસ, મુક્તિ માતાજી, વેલકમ. સ્વાગત છે આપ સૌનું. ચાલો સ્લાઇડ શેર કરું છું અને આજની શરૂઆત આપણે કરીએ છીએ. ઓકે, શ્રીમદ ભગવદ ગીતા 18 દિવસ અને 18 અધ્યાય લેવલ 1 ના કોર્સમાં આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું હાર્દિક સ્વાગત છે. જસ્ટ અ મિનિટ. તમને બધાને ખબર છે કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે તો એની પહેલા હંમેશા મંગળતાને આવકારવામાં આવે કે ભાઈ જે કંઈ આપણે કાર્ય કરવા જઈએ છીએ એ આપણે નિર્વિઘ્ને પૂર્ણ થાય. ભગવદ ગીતાથી વધારે બીજું શુભ કાર્ય શું હોઈ શકે આ જગતમાં? ભગવદ ગીતાને સમજવું આપણો સનાતન ધર્મનો સર્વોચ્ચ ગ્રંથ કહી શકાય, શ્રીમદ ભગવદ ગીતા, બરાબર. તો એને સમજવું એ સૌથી શુભ કાર્ય છે. જે સમજાઈ જાય તો બરાબર. તો બસ એ બરાબર રીતના સરસ રીતના સમજાઈ જાય, નિર્વિઘ્ને આપણે 18 દિવસ સાથે મળીને આ ભગવદ ગીતાના કોર્સ ઉપર ચર્ચા કરીએ, બરાબર. એના માટે આપણે મંગળતાને આવકારીએ, જેના માટે મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, ગુરુ મહારાજના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક પ્રાર્થનાઓ.
બરાબર, તમારી સામે ગુજરાતીમાં છે પીપીટી, તમે ત્યાં જોઈને વાંચી શકો છો મારી સાથે સાથે. ધીમે ધીમે જેમ તમે આગળ આવશો એમાં શ્લોકનો અર્થ પણ તમને સમજાવવા લાગશે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતાપદકમलं શ્રીગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे કૃષ્ણ. हरे कृष्ण हरे कृष्ण. हरे खूब खूब कृष्ण स्वागत है प्रभु आप सबનું. हरे कृष्ण, दंडवत प्रणाम, वेलकम. हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण. जय श्री बा परमार माताजी, वेलकम. हरे कृष्ण प्रभु जी. हेतल माताजी, हरे कृष्ण. भावना वालंबिया माताजी, हरे कृष्ण. एंड डॉक्टर मिताली माताजी, हरे कृष्ण. जीवेश्वर कृष्णचंद्र प्रभु, वेलकम. हरे कृष्ण. हरे कृष्ण. यस प्रभु जी. कल्पना पटेल माताजी, किरण गौर प्रभु जी, किरण साधु प्रभु एंड कृष्ण दवे माताजी, कृपाली परमार माताजी, देन ओके नम्रता माताजी, निधि माताजी, रीना देसाणी माताजी के शीतलबेन पढ़ियाल, स्वभक्ति श्रिया माताजी, हरे कृष्ण, वेलकम. हरे कृष्ण प्रभु जी. दंडवत प्रणाम. दंडवत प्रणाम. अरे दंडवत प्रणाम. विशाल आहिर प्रभु, वेलकम. શરૂઆત કરશો આજના સેશનની આપણે. તો આજે શ્રીમદ ભગવદ્ ગીતાની 49મી બેચ નો જ્ઞાન યજ્ઞ આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને મને ખરેખર ખૂબ ખૂબ આનંદ થાય છે. 49મી બેચ સુધી આપણે પહોંચી ગયા છે અને વિશ્વના દરેક ખૂણે આપણે પહોંચ્યા છીએ. બરાબર, લગભગ બરાબર અલગ અલગ લેંગ્વેજ અને અલગ અલગ બેચ, બરાબર, અને ઘણા બધા ટીચર્સ આની અંદર સેવા આપી રહ્યા છે. બરાબર, 49મી બેચ દેશ વિદેશની અંદર લગભગ અત્યાર સુધીમાં આપણે 10 લાખ લોકો સુધી પહોંચ્યા છીએ. 10 લાખ કરતા વધારે આપણને રજીસ્ટ્રેશન મળ્યા છે અને લાખો લોકોનું જીવન આપણે પરિવર્તન કરી ચૂક્યા છીએ. બરાબર, કેટલા બધા લોકોને આપણે સનાતન ધર્મના રસ્તે આપણે વાળી ચૂક્યા છીએ આજ ભગવદ્ ગીતાના સહારે, શ્રીમદ ભગવદ્ ગીતા. બરાબર, તો આજે જે કોર્સની શરૂઆત કરશું તો 3 વિભાગમાં આજનો દિવસ ની ચર્ચા રહેશે. પેલું આપણે એ ચર્ચા કરીશું કે આ કોર્સ કેવી રીતના ચાલશે. બરાબર, અને કોર્સના બરાબર જે પ્રવક્તા મતલબ જ્યાંથી શરૂઆત થઈ કોણ છે એમના વિશે થોડું શોર્ટમાં ઇન્ટ્રોડક્શન, અને ભગવદ્ ગીતાનું મહાત્મય શું છે, ભગવદ્ ગીતા શું કામ વાંચવી જોઈએ, બરાબર, એનું મહાત્મય. અને પછી પેલો અધ્યાય બહુ સિમ્પલ છે. પેલા અધ્યાયની અંદર ભગવાન કોઈ જ્ઞાન આપવાની શરૂઆત કરતા નથી, પણ છતાં ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે. બરાબર, અર્જુન વિષાદ યોગ અથવા તો સૈન્ય નિરીક્ષણ. બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. ઓકે, હવે આ જે કોર્સ છે એ અલગ અલગ લેવલમાં ડિઝાઇન થયેલો છે. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4. બરાબર, અને ભક્તિ શાસ્ત્રી, અને બધા જ કોર્સ છે તમારા માટે 100% ફ્રી છે. એની કોઈ ફીઝ નથી આ બધા કોર્સમાં જોઈન થવા માટેની. બરાબર,
ઓકે, તો આ બધા કોર્સ લેવલ 1, 2, 3, 4 આમાં જોઈન થવા માટેની કોઈ ફીસ નથી. તમે બધામાં જોડાઈ શકો છો. અલગ અલગ 15 કરતા વધારે ભાષા અને 150 કરતા વધારે ટીચર, બરાબર, જેમાં યુથની બેચ, કિડ્સની બેચ, એડલ્ટની અલગથી બેચ, બરાબર, અલગ અલગ લેંગ્વેજમાં, ઇંગ્લિશમાં, હિન્દીમાં, મરાઠીમાં, તુલુમાં, ગુજરાતીમાં, મલયાલમમાં, તમિલમાં, બધી જ લેંગ્વેજમાં કોર્સ ચાલી રહ્યો છે. જેને જે અનુકૂળતા આવે લેંગ્વેજ સિલેક્ટ કરી અને આગળ વધી શકે છે, બરાબર. કારણ કે આ જે કોર્સ જ્યાંથી શરૂઆત થયો, ઇસ્કોન મેંગલુરુ, બરાબર, એમના જે પ્રેસિડેન્ટ છે નામનિષ્ઠા પ્રભુજી, બરાબર, નામ ઓક્સિજન જેટલી. જેમ ઓક્સિજન કેમ બધાને કે ગામડામાં હોય તો ત્યાં પણ ઓક્સિજન ઇઝીલી અવેલેબલ હોય ને, તો આપણા મંદિરના જે પ્રેસિડેન્ટ છે નામનિષ્ઠા પ્રભુ, એમની ઈચ્છા એવી છે કે દરેક ઘર સુધી ભગવદ્ ગીતા પહોંચે, બરાબર. અને આપણે જે સનાતન ધર્મને ભૂલી ગયા છે, ફરીથી સનાતન ધર્મ તરફ આપણે પાછા વળીએ, એમની જે એક ઈચ્છા છે. અને ઈચ્છાના ભાગ સ્વરૂપે આ ઓનલાઈન કોર્સ ચાલી રહ્યા છે, જેમાં તમે આ જે ભાગ લીધો છે, બેચ 49મી બેચ છે. આની પહેલા 48 બેચ અમે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ, બરાબર. છેલ્લા લગભગ 5 વર્ષથી આ કોર્સ ચાલી રહ્યો છે, બરાબર. કોરોના કાળથી આ કોર્સની શરૂઆત થઈ છે અને કન્ટિન્યુઅસ ચાલી રહ્યો છે આ કોર્સ. તો જોઈએ આ કોર્સ નો થોડો આપણે પરિચય લઈએ, અભ્યાસક્રમ કઈ રીતના ચાલશે. તો મેં તમને કીધું એમ કે આ કોર્સની જે શરૂઆત ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરથી થઈ, અને આ કોર્સ, બરાબર, એ અમારા ગુરુ મહારાજ ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય એસી ભક્તદાન સ્વામી શીલ પ્રભુપાદ ના ગાઈડન્સ પ્રમાણે કોર્સ ચાલી રહ્યો છે. અને આ મંદિરનું એડ્રેસ છે, તમે એવું હોય તો આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. જ્યારે પણ ઇસ્કોન મેંગલુરુ તમારે જવાનું થાય તો સુંદર મજાનું ભવ્ય મંદિર છે, બરાબર. તમને ત્યાં રહેવા માટેની, પ્રસાદની બધી વ્યવસ્થા ત્યાં થઈ જશે, બરાબર. એવું લાગે તમારો કોન્ટેક્ટ કરીને જજો, સરસ વ્યવસ્થા થઈ જશે. ને સરસ દરિયા કિનારે મંદિર છે, બીચ એકદમ નજીક છે, આજુબાજુમાં ખૂબ ગ્રીનરી છે. એમને મેં ખાલી ફરવા ગયા હોય ને 5 દિવસ રોકાવું હોય તો ખૂબ સારું લોકેશન છે, બરાબર. તો આ એડ્રેસ, કોન્ટેક્ટ નંબર ને બધું તમને આપું છું. ક્યારેક તમને સમય અનુકૂળતા મળે તમે ત્યાં જજો. ઓકે, કોર્સમાં આપણે એવી રીતના ચાલીશું કે રોજ 1 કલાકનો વર્ગ રહેશે, 1 કલાકનો ક્લાસ, 8 થી 9 નો ક્લાસ રહેશે, અને એક દિવસ એક ચેપ્ટર, 18 દિવસ 18 અધ્યાય કન્ટિન્યુઅસ, વચ્ચે કોઈ બ્રેક નથી. સિવાય કે એની ઇમરજન્સી સિચ્યુએશન આવે ટીચરની તો વસ્તુ જુદી છે, બાકી 18 દિવસ અને 18 અધ્યાય કન્ટિન્યુઅસ. રવિવારે પણ આ કોર્સ ચાલશે, વચ્ચે આમાં કોઈ બ્રેક નથી. રોજ સવારે 8 થી 9, બરાબર. અને આપણે દરેક અધ્યાયના મુખ્ય જે પાસા છે સમજવાની કોશિશ કરશું, કારણ કે 1 કલાકની અંદર આખો અધ્યાય અને બધા શ્લોક સમજવા એ પોસિબલ નથી, આમ પણ જોવા જઈએ તો. પણ હા, હું તમને એટલી જરૂર ગેરંટી આપું છું કે એક વખત તમે લેવલ 1 કરી લેશો તો તમને એ બધી ખબર પડી જશે કે ભગવદ્ ગીતા શું છે, ભગવદ્ ગીતામાં શું આવે છે, મારે શું કરવાનું છે, ભગવદ્ ગીતાને કેવી રીતના વાંચવાની છે, મારે ભગવદ્ ગીતામાં ઊંડું જો મારે ઉતરવું હોય તો મારે શું કરવું જોઈએ, કેવી રીતના ઊંડું ઉતરી શકાય છે, ભગવદ્ ગીતા જેને જીવનમાં ઉતારી છે લોકોનું જીવન કેવું છે. આ બધા પ્રશ્નના જવાબ તમને 18 દિવસ સુધીમાં જરૂર મળી જશે. અને તમે આ ક્લાસ પૂરો થયે પ્રશ્ન પૂછી શકો છો. પ્રશ્ન પૂછવા માટે તમને છૂટ છે, બરાબર. તમારા મોબાઈલમાં તમે સ્ક્રીન ઉપર ટચ કરો તો વચ્ચે એક રિએક્શન, બરાબર, નામનું નીચે બટન આવશે, રિએક્શન, પાર્ટિસિપેન્ટ, પછી ચેટ અને રિએક્શન, હાર્ટ દોરેલું છે. એ રિએક્શન ઉપર તમે ક્લિક કરશો ને, બરાબર, રિએક્શન ઉપર જેવું ક્લિક કરો એટલે એમાં રેઝ હેન્ડ કરીને ઓપ્શન છે, આવી રીતના. ત્યાં તમે એકવાર ક્લિક કરશો તો મને તમારો રેઝ હેન્ડ દેખાશે કે ભાઈ તમને કઈક પ્રશ્ન છે, કઈક ડાઉટ છે, પૂછવું છે. તો ક્લાસની વચ્ચે પણ કઈ ડાઉટ થાય તો પણ રેઝ હેન્ડ કરી શકાય, અથવા તો એવું હોય તો પ્રશ્ન સાઈડમાં લખી રાખજો. ક્લાસ પૂરો થયે જરૂરથી આપણે બધા પ્રશ્ન લઈ લેશું. અને રોજ તમને એક એક અધ્યાયની ક્વિઝ મળશે, બરાબર. પ્રશ્ન અને એના 4 ઓપ્શન, બરાબર, એવી ક્વિઝ મળશે. ક્વિઝ તમે આપશો તો 18 દિવસના અંતે તમને સરસ મજાનું સર્ટિફિકેટ પણ પ્રાપ્ત થશે, લેવલ 1 નું. જે સર્ટિફિકેટ થકી તમે લેવલ 2 માં એન્ટ્રી લઈ શકશો. બીજું, ખરેખર સિરિયસલી જો ભગવદ્ ગીતા વાંચવાની ઈચ્છા હોય, સમજવાની ઈચ્છા હોય, જીવનમાં ઉતારવાની ઈચ્છા હોય તમારે લોકોએ, તો જરૂરથી તમારે ભગવદ્ ગીતા યથારૂપ એક વસાવી લેવી જોઈએ, બરાબર. આ ભગવદ્ ગીતા યથારૂપ, બરાબર, મારા હાથમાં છે. તો આ બુક તમને મળી જશે. ઓનલાઈન લિંક હું તમને મોકલું છું, તમે જરૂરથી આ એક બુક મંગાવી લો. આખા વિશ્વમાં તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે અને ગર્વની લાગણી અનુભવો છો તમે લોકો, કે આખા વિશ્વમાં સૌથી વધારે વંચાતી ભગવદ્ ગીતા હોય તો આ મારા હાથમાં છે, એ છે.
બરાબર, ભગવદ્ ગીતાના ઘણા અલગ અલગ વર્ઝન છે, પણ મારા હાથમાં જે છે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ભગવદ્ ગીતા યથારૂપ ગુજરાતીમાં જેને કહેવાય, તો આખા વિશ્વમાં સૌથી વધારે બરાબર વંચાતી અને યુનિવર્સિટીમાં ભણાવાતી એઝ રેફરન્સ બુક તરીકે એ આ ભગવદ્ ગીતા ઇસ્કોનની છે. તો એ પરચેસ કરવા માટેની લિંક અહીંયા મૂકી છે, એ તમારી સાથે વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરશે, અને એ ચેટ બોક્સમાં પણ આપણા એડમિન કોર્સ તમારી સાથે શેર કરશે. બરાબર, તો આ બધી બુક્સ તમે જરૂર પરચેસ કરી લો, કારણ કે એની જરૂર પડશે આપણે. ટીચર એડમિન નો પરિચય, ટીચર તરીકે હું જીતેન્દ્ર ગોપેશ દાસ મારું નામ છે, અને હું છેલ્લા લગભગ 3.5-4 વર્ષથી ઇસ્કોન મેંગલુરુ સાથે જોડાયેલો છું, અને લેવલ 1, લેવલ 2 અને ભક્તિ શાસ્ત્રી લેવલ 5 અલગ અલગ સેવાઓ આપવાની કોશિશ કરી રહ્યો છું તમારા બધાના ચરણોમાં. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અને મારા ગુરુ મહારાજના આશીર્વાદથી હું પ્રયત્ન કરી રહ્યો છું એઝ એ ટીચર તરીકે. બરાબર, અને આપણા એડમિન હરે કૃષ્ણ એમનો પરિચય આપશે માઇક ચાલુ કરીને, પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વને. હા, હું પણ અહીંયા મેંગલોર તરફથી ઘણા ટાઈમથી જોડાયેલી છું, અને હું પણ અત્યારે લેવલ 5 જીતેન્દ્ર ગોપેશ દાસ એ મારા શિક્ષા ગુરુ છે, અને આનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ છે. મતલબ જીવનમાં ઉતારીએ તો આપણે કેવી રીતે ભગવાન શું કહેવા માંગે છે આપણને, તો એ આપણને સમજાશે. તો બધા પહેલા તો બની રહેજો, અને 18 દિવસ સમજવા માટે જોડાયેલા રહેજો, અને ના સમજાય તો રિપીટ પણ આ કોર્સ ચાલતો હોય છે. અને કોઈ પણ સહાયતા જોઈએ, ક્વિઝને માટે જોઈએ, કે કંઈ પણ તકલીફ આવે ક્વિઝમાં કે બીજા કોઈ પણ ભગવદ્ ગીતાને લઈને, તો તમે ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એનીબડી બીજા કોઈ એડમિન કોર્સ છે આપણા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ યસ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. મારા શિક્ષા ગુરુ તો અત્યારે જિગ્નેશ પ્રભુજી જ છે. તો તમને કોઈ પણ તમે જરૂરિયાત તમારો હોય. ઇન્ટ્રોડક્શન આપો. હરે કૃષ્ણ અચ્છા, પ્લીઝ. મારું નામ ઝંખના બારોટ છે. હું ઇસ્કોન મેંગલુરુ થી લગભગ 2022 થી જોડાયેલી છું, અને L5 અત્યારે મારું ચાલી રહ્યું છે. તમને કોઈ પણ ક્વેરી હોય, કોઈ આપણે અથવા તો કોઈ પણ સજેશન આપવું હોય, તો તમને ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો યસ, આપણી સાથે આપણા કો હોસ્ટ અને એડમિન બંને તમારી સેવા માટે ઉપસ્થિત છે. એના સિવાય આપણી સાથે અમરીશ પટેલ પ્રભુ, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, ઘણા બધા વોલેન્ટિયર્સ છે. બરાબર, તમારી કોઈ પણ સેવા માટે એ લોકો 24 અવર્સ તમારી સાથે જોડાયેલા રહેશે. એની ટાઈમ તમે એમને કોલ કરી શકશો, મેસેજ કરી શકશો. ઓકે. જૂના પાર્ટિસિપન્ટમાં કોઈ એક પાર્ટિસિપન્ટને પોતાનો અનુભવ શેર કરવો છે કે આ ભગવદ્ ગીતાના કોર્સમાં જોડાયા પછી જીવનમાં શું પરિવર્તન આવ્યું છે, રૂટીન ડે ટુ ડે લાઈફમાં, એ કહેવાનું છે. બરાબર, ડે ટુ ડે લાઈફની અંદર કે પેલા હું આ રીતના કરતો હતો ને હવે ભગવદ્ ગીતા વાંચીને મારામાં આ જીવનમાં પરિવર્તન આવ્યું છે. આના વિશે યસ મુકેશ પ્રભુ પ્લીઝ. પ્રભુજી, આ ભગવદ્ ગીતાનો કોર્સ એટલો બધો એબ્સોર્બિંગ છે કે શરૂઆતમાં જેમ બધા શિક્ષા ગુરુઓ કહે છે કે ઇટ ઇઝ વેરી, જે શરૂઆતના 7-8 અધ્યાય જે સર્વાઈવ કરી ગયો, then he will just get it absorbed and he will try to complete the course for 18 days. હવે આ કોર્સ જે છે તે આમ તો ઘણો સરળ લાગે જોઈએ તો, કેમ કે એમાં 3 વસ્તુ મેઇન છે કે હું કોણ છું, મારો ભગવાન સાથેનો શું સંબંધ છે, અને મારો ફાઇનલ ગોલ શું છે. આમ આ પ્રશ્નો એકદમ સીધા સરળ લાગે છે, બટ ધીઝ આર નોટ ધ ઇઝી ક્વેશ્ચન્સ, બીકોઝ આ ક્વેશ્ચન્સ તો જ ઇઝી હોય જો તમે 18 દિવસનો કોર્સ પૂરો કરો, એન્ડ ઇફ યુ ટ્રાય ટુ ફોલો ધ પ્રીચિંગ્સ ઓફ ધ ટીચર્સ હુ આર ગિવિંગ યુ ધ કોચિંગ. એવી રીતના છે. હવે મારામાં બી હું પહેલા બહુ ડિસ્ટર્બ રહેતો હતો. આઈ એમ ઇન ટુ ધ બિઝનેસ, તો બિઝનેસમાં તો ઉતાર ચઢાવ ઘણા બધા આવ્યા કરે. મેની ટાઈમ્સ આઈ યુઝ ટુ ગેટ ફ્રસ્ટ્રેટેડ, મેની ટાઈમ્સ આઈ યુઝ ટુ ગેટ ડેસ્પરેટ. બટ આ કોર્સથી તમને એટલું બધું કે હાઉ યુ કેન હેન્ડલ યોર સેલ્ફ એન્ડ હાઉ યુ કેન લુક અપોન યોર લાઈફ, so that gives a positive attitude and positive thinking towards the life, and definitely it changes and it's a kind of game changer for anybody. Hare Krishna Prabhuji.
હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ. પૂર્વી માતાજી હરે કૃષ્ણ. શું જીવનમાં પરિવર્તન આવ્યું છે આ ભગવદ્ ગીતાના કોર્સ થકી તમારા? પૂર્વી માતાજી, તમે માઇક ચાલુ કરો પ્લીઝ. તમારો હા, હરે યસ કૃષ્ણ પ્રભુજી. યસ યસ. આ મારો 5મી વખતનો ક્લાસ છે અને આ ક્લાસ જ્યારથી મેં જોઈન કર્યા છે ત્યારથી મારા જીવનમાં ખરેખર ઘણું બધું બદલાવ આવ્યો છે. પહેલા મારામાં ગુસ્સો વધારે હતો, બીજા માટેની લાગણી મારામાં ઓછી હતી. કોઈ કશું બોલે તો તરત મને ગુસ્સો આવી જતો હતો. એ બધું મારું ઓછું થઈ ગયું છે. પહેલા અમારા ઘરમાં અમે નાયા ધોયા વગર ખાવાનું બનાવતા હતા, હવે અમે નાઈને બનાવીએ છીએ, ભગવાનને ભોગ ધરાવીએ છીએ. ખરેખર બહુ સારું લાગે છે એ બધું જ્યારે કરીએ છીએ ને ત્યારે. પહેલાથી જીવનમાં ખરેખર બદલાવ આવ્યો છે. બીજાના પ્રત્યેના વિચારો બદલાયા છે, મનમાં નેગેટિવિટીના વિચારો બદલાયા છે. બધું જ થયું છે આ કોર્સમાં આવ્યા પછી. મારા જીવનમાં ખરેખર બદલાવ આવ્યો છે. આ પહેલા મારે બહુ જ પ્રોબ્લેમો હતી, એ પ્રોબ્લેમો હવે મને જરા પણ લાગતી નથી. થેન્ક યુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. યસ, મુક્તિ માતાજી, શોર્ટમાં તમે પણ 1 મિનિટમાં તમારો અનુભવ શેર કરી શકો છો. ધીસ ઇઝ લાસ્ટ. મુક્તિ માતાજી, પ્લીઝ અનમ્યુટ યોર સેલ્ફ. હરે યસ કૃષ્ણ પ્રભુજી. યસ. હું મુક્તિ દરજી છું હા. અને મેં બીજી વાર આ લેવલ 1 માં જોડાઈ છું અને અત્યારે લેવલ 2 માં પણ છું. મને આયા પછી ખરેખર બહુ જ શું કે સરસ એવું લાઈફ જીવવાની શરૂઆત થઈ છે. એવું થયું છે કે હું ખરેખર બહુ લાઈફ જે જીવતા હતા એ તો કઈ જ નથી. હવે જે જીવીએ છીએ આ કોર્સમાં જોડાયા પછી ને ઘણું શીખવા મળ્યું છે. તો આપ સૌ જે જોડાયા છો તે કન્ટિન્યુઅસ રહેજો અને તમે આ રીતના જો કન્ટિન્યુઅસ રહેશો ને તો તમારી લાઈફના દરેક સવાલ હશે એ તમને મળી પણ જશે ને જીવવાની એક તમને કેવો રસ્તો મળી જશે કે ના ના ખરેખર બહુ મસ્ત જીવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. ચાલો, બાકીના પાર્ટિસિપેન્ટ નો અનુભવ આપણે આવતીકાલે લઈશું. નમ્રતા માતાજી, પરેશા પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. મને કાલે યાદ કરાવજો. આપણે રોજ શરૂઆતમાં આપણી પરંપરા પ્રમાણે રોજ એક પાર્ટિસિપેન્ટ નો અનુભવ લઈશું. તો આ બધા પાર્ટિસિપેન્ટ નો જે કહેવાનો જે ભાવાર્થ હું તમને કહું કે જો ખરેખર તમારા જીવનમાં ખુશ થવું હોય, ટેન્શનમાંથી બહાર નીકળવું હોય, ડિપ્રેશનમાંથી બહાર નીકળવું હોય, કારણ કે આ જે ભાગદોડ વાળી જે આપણી બધાની લાઈફ છે, સવારથી લઈને રાત સુધી આપણે સતત દોડીએ છીએ અને એના કારણે સતત ટેન્શન, ડિપ્રેશનનો શિકાર થઈ રહ્યા છીએ. એના કારણે ઘણી બધી મેડિસિન ચાલુ થાય, ઘણી બધી બીમારીઓ આપણા શરીરમાં આવી રહી છે, આપણા સંબંધો બગડી રહ્યા છે, આપણા પારિવારિક સંબંધો, પતિ પત્નીના સંબંધો, બાપ દીકરાના સંબંધો, ભાઈ ભાઈના સંબંધો, આ બધું ધીમે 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 જો ડિસ્ટર્બ થઈ રહ્યું છે. બરાબર ને? આપણે આજુબાજુમાં નજર કરો તો ખરેખર આ બધામાંથી નીકળવું હોય તો આ બધાનો જવાબ એક જ છે. એનું નામ છે શ્રીમદ ભાગવત ગીતા. બરાબર? આપણા બધા જ પ્રશ્નોનો જવાબ ભગવદ્ ગીતાની અંદર પ્રાપ્ત થાય છે. ઓકે, તો જરૂર તમે લોકો ભગવદ્ ગીતાને ખૂબ સિરિયસલી ગંભીરતાથી લો અને મારી સાથે 18 દિવસ કન્ટિન્યુટી જાળવો અને જો લેવલ 2 માં આવો તો તમારા બધા પ્રશ્નનો જવાબ ત્યાં મળી જશે. બરાબર ને? અને આપણે ઝૂમ દ્વારા જોડાવાના છીએ. રોજ વર્ચ્યુઅલ માધ્યમથી આપણે જોડાશું તો થોડાક નિયમોનું આપણે પાલન કરીશું. જેમ કે તમે લોકો વિડીયો ઓન કરો તો મને ખૂબ ગમશે. વિડીયો ચાલુ કરીને ક્લાસ એટેન્ડ કરવો તો હું તમને બધાને જોઈ શકું છું. બરાબર? જેમ કે ઉર્મિલા માતાજી, મુક્તિ માતાજી, પરેશ શાહ પ્રભુ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, આ બધાના ચહેરા હું જોઈ શકું છું. મુકેશ કાપડિયા પ્રભુજી. તો મને પણ ક્લાસ લેવામાં આનંદ આવશે અને બીજું તમને લોકોને પણ એટેન્ટિવલી તમે ક્લાસ સાંભળી શકશો. કારણ કે તમને ખબર પડે ને પ્રભુજી મને જોવે છે. એકચ્યુઅલી ઇસ્કોનમાં જેટલા પુરુષો હોય એને પ્રભુજીથી સંબોધન કરવામાં આવે છે અને જેટલા પણ સ્ત્રીઓ હોય એને માતાજીથી સંબોધન કરવામાં આવે છે. આપણે જે વૈદિક પરંપરામાં જે રિસ્પેક્ટ આપવામાં આવે છે સ્ત્રીને, બરાબર, એ રિસ્પેક્ટ આપણે ઇસ્કોન ગૌડિયા વૈષ્ણવ પરંપરાની અંદર સેમ રિસ્પેક્ટ દરેક સ્ત્રીને આપવામાં આવે છે. એટલે દરેક સ્ત્રી છે માતા સમાન છે, એટલે આપણે એને માતાજી તરીકે સંબોધન કરીએ છીએ. પુરુષ હોય પ્રભુજી, મતલબ ભગવાનના શ્રી ચરણોમાં રહેલા ભગવાનના સેવકો પ્રભુજી. ઓકે, તો આ સંબોધન બરાબર. તો પ્રભુજી અને માતાજી ખાસ તમે લોકો ક્લાસ એટેન્ડ કરો તો યોગ્ય પોસ્ચરમાં, યોગ્ય કપડામાં હોય, બરાબર, વ્યવસ્થિત પરિધાનમાં હોય એવી હું અપેક્ષા રાખું છું તમારી બધાની પાસે. બરાબર? અને તમને કઈ પણ પ્રશ્ન થાય તો તમે એક તો અહીંયા હાથ ઊંચો કરીને મને પૂછી શકશો. બીજું વોટ્સએપ ગ્રુપના જે કઈ ત્યાં એડમિન, મને હું ટીચર, મારો નંબર પણ ત્યાં તમને મળશે, મને કોલ કરી શકો. બીજું 24 અવર્સનો આપણો ચેટ સપોર્ટ પણ છે, તમે ત્યાં ચેટ સપોર્ટમાં જઈને પણ મેલ કરી શકો છો. બરાબર? કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર? વેબસાઇટ ઉપર જઈને છેલ્લે કઈ કામ ના કરે તો નામનિષ્ઠા પ્રભુને ઈમેલ, આપણા પ્રેસિડેન્ટ, પણ આ જરૂર નહીં પડે. ઉપર 2 થી જ પ્રોબ્લેમ તમારા
સોલ્વ થઈ જશે. અને બીજું એક તમને ખાસ તો ચેતવણી, એક સિરિયસ વસ્તુ છે કે આટલો મોટો કોર્સ ચાલે છે, આપણે અત્યાર સુધીમાં 10 લાખ કરતા વધારે પાર્ટિસિપન્ટના ઘરે પહોંચી ચુક્યા છીએ. તો આપણી પાસે ડેટાબેઝ બહુ મોટો છે ઓલ ઓવર વર્લ્ડ, બરાબર. અને તમે જે કોર્સમાં એનરોલ કર્યું છે એ વર્લ્ડ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ ગીતા કોર્સ છે ઓલ ઓવર ધ વર્લ્ડ. ખાલી હું ઇન્ડિયાની વાત નથી કરતો. આ જે કોર્સમાં તમે એનરોલ કર્યું છે, આવો વિશ્વમાં આટલો ફેલાયેલો ઓનલાઈન ભગવદ ગીતાનો કોર્સ એક પણ નથી. વર્લ્ડ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ ગીતા કોર્સમાં તમે જોડાયા છો. તો હવે જેટલો વ્યાપ વધારે, બરાબર, એટલું જે કોઈ સ્પામર હોય, હેકર્સ હોય, એની નજર પણ હોય, બરાબર, કઈ રીતના આપણી વેબસાઇટને હેક કરવી, બરાબર, એના દ્વારા તમારા કોન્ટેક્ટ નંબર લઈને તમને પર્સનલી મેસેજ કરવો, બરાબર. તમને ઘણીવાર SMS આવશે, બરાબર, કે ઇસ્કોન મેંગલુરુ થી અમે તમને ડોનેશન કરવા માટે પ્રભુજી અવાજ નથી આવતો. અવાજ નથી આવતો પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હા, અવાજ હવે આવ્યો. અવાજ અવાજ જતો રહ્યો હતો. હા, ઓકે વચ્ચે જતું રહેતો. ઓકે, તો આ ચેતવણી તમે સાંભળી કે બાકી છે? બાકી પ્રભુજી હશે. અડધું બાકી છે. સંભળાઈ ગયું. અડધું સાંભળ્યું છે, અડધું બાકી છે. ઓકે, એટલે આ ડોનેશન વિશેની ખાસ તો આપણા માટે એક વોર્નિંગ સાઇન છે, કારણ કે ઓલ ઓવર વર્લ્ડમાં ફેલાયેલો કોર્સ હોવાના કારણે ઘણા બધા હેકર્સની નજર છે આપણા ઉપર. તો ઘણી વખત તમને પર્સનલી કોઈ SMS કરે, વોટ્સએપ કરે કે કોલ કરે કે ભાઈ ડોનેશન આપો, તો બિલકુલ નહીં આપતા અને અમારો કોન્ટેક્ટ કરી લેજો તરત જ, બરાબર. એટલે જે કઈ એક્શન લેવા હોય અમે લઈ શકીએ. બાકી અમે તમને અહીંથી પર્સનલી ક્યારે ડોનેશન માટે કોલ, મેસેજ, વોટ્સએપ કરવાના નથી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં તમને પર્સનલ ક્યારે કોન્ટેક્ટ કરવાના નથી, આ યાદ રાખજો. તમારે ક્યારે ડોનેશન કરવું હોય તો આવી તમને લિંક અમે મોકલીશું, બરાબર. તો અમે તમને મોકલીએ લિંક ઉપર જઈને તમે કરી શકો. તમને જોઈ તો અમે બેંક નંબર પણ આપીશું અલગ અલગ, બરાબર. આપણી વેબસાઇટ છે, ત્યાં જરૂર તમે વિઝિટ કરજો. આપણી યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને ત્યાં આ બધા વિડીયો, અત્યારે જે આપણે ક્લાસ લઈ રહ્યા છે ને, આ ઓનલાઈન છે આપણે યુટ્યુબ ઉપર, તો આ ક્લાસ તમને પછી પણ જોવા મળશે જો હોય તો. ઓકે, ને આપણું ફેસબુક પેજ છે, આવનારા જે કઈ પ્રોગ્રામ, ફેસ્ટિવલની માહિતી ત્યાં મળશે, બરાબર. અને આ ક્લાસ પૂરો થઈએ તમને ક્વિઝ વિશેની થોડી માહિતી તમારા વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવશે, બરાબર. તો કઈ રીતના ક્વિઝ આપવી, કેવી રીતના રજીસ્ટ્રેશન કરાવવું, બરાબર. અને સાથે મળીને એક નાનો એવો સંકલ્પ આપણે લઈશું આજે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સંકલ્પ આપણો સિદ્ધ થાય, 18 દિવસ આપણે સાથે બની રહીએ. તમે બધા તમારી જગ્યાએ બે હાથ જોડીને મારી સાથે મારા એડમિન અનમ્યુટ કરશે અને હું બોલું છું, તમે રિપીટ કરો. ચાલો. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના હું ભગવદ ગીતાના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. વર્ગોમાં નિયમિત હાજરી આપવાનું છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રી પ્રભુપાદજીના આશીર્વાદ સાથે અને શ્રી પ્રભુપાદજીના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આ સંકલ્પ લઈ રહી છું. એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલશું આપણે અને પછી આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હવે તમે બધા મારી સાથે સંકલ્પથી જોડાયેલા છો. શું કામ આપણે આવું કરતા હોય? તમે જો આપણે કોઈ પણ સારું કાર્ય કરીએ, બ્રાહ્મણ આપણા ઘરે આવે ને આપણે હાથમાં પાણી લેવડાવે, જળ લેવડાવે, આપણે સંકલ્પ લેવડાવે કે આપણા બધા મનોરથ પૂરા થાય. એ સેમ વૈદિક પદ્ધતિ છે સંકલ્પ લેવો હોય, જેથી ભગવાન આપને મદદ કરે 18 દિવસ આપણું ધૈર્ય બનાવી રાખવા માટે, બરાબર. તો તમે ક્વેશ્ચન આન્સર પૂછી શકો છો. આવું તમને સર્ટિફિકેટ મળશે 18 દિવસના અંતે, સરસ મજાનું. અને એક્ઝામ બહુ ઈઝી છે. તમે જે ABCD તમને ઓપ્શન મળશે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને ઇન્ટરનેટ ઝૂમમાં તમે ક્યાંય અટકો ને તો પણ અહીંયા તમને ગાઈડ કરવામાં આવશે, એટલે કે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. હવે આપણે ભગવદ ગીતાનું જે મહાત્મય છે, જે આદિ શંકરાચાર્યજી દ્વારા આપ્યું છે, બરાબર, એ 2-4 શ્લોક આપણે લઈને આપણે આગળ વધીએ. તો આદિ શંકરાચાર્યજી કહે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભય શોકાદિ વર્જિત. કે ભગવદ ગીતા દેવી સાહિત્ય છે, તમે ધ્યાનથી વાંચો, જો એનું નિયમનું પાલન કરો અને ભગવાન વિષ્ણુનો તમે આશ્રય લો તો તમામ ભય અને ચિંતામાંથી મુક્ત થઈ જાય છે. તમામ ભય અને ચિંતામાંથી મુક્ત થવું છે ને, ભગવદ ગીતાના આશ્રય જવું પડે. સ્વયં આદિ શંકરાચાર્યજી કહે છે. અને કોઈ ગંભીરતા પૂર્વક જો ભગવદ ગીતા વાંચે ને
તમામ દુષ્કૃત્યો જે છે ભૂતકાળના એના પરિણામો અસર નહીં કરે. આપણે રોજ પાણીમાં તો સ્નાન કરતા હોય ને, એક વખત ભગવદ્ ગીતામાં સ્નાન કરી જુઓ ને, જીવનમાં શું પરિવર્તન આવે છે જુઓ. બરાબર. સ્વયં આદિ શંકરાચાર્ય જે અલગ અલગ શ્લોકની અંદર કહે છે કે ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. આપણે હરિદ્વાર જઈએ છીએ ને, ગંગાજીમાં ડૂબકી મારીએ છીએ ને, બરાબર. હરિદ્વારમાં જાય, ગંગાજીમાં ડૂબકી મારીએ, પાપ આપણા ધોવાઈ જાય. વિચાર કરો, એ ભગવાનના ચરણ કમળમાંથી નીકળ્યા છે ગંગાજી, જે હરિદ્વાર વહે છે, બરાબર, ભગવાન વામનદેવના અંગૂઠામાંથી નીકળ્યા છે. અને આ ભગવદ્ ગીતા ભગવાનના શ્રીમુખમાંથી નીકળી છે, તો કેટલી પવિત્ર છે. એક જ પુસ્તક જો વાંચો, બરાબર, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. બીજા કોઈ સાહિત્ય વાંચવાની જરૂર નથી, એમ આદિ શંકરાચાર્યજી કહે છે. શું કામ એમ કહે છે? તો કે ભાઈ આપણું આયુષ્ય ટૂંકું છે, આપણી બુદ્ધિ એટલા લેવલની નથી કે આપણે ઉપનિષદો વેદોને વાંચી શકીએ, સમજી શકીએ. બરાબર. 4 વેદ, 108 ઉપનિષદ, 18 પુરાણો, 18 ઉપપુરાણો, સંહિતા, અરણ્યક, બરાબર, કેટલું બધું છે કે આપણું આખું જીવન ઓછું પડે. એટલે આદિ શંકરાચાર્ય જેમ કે છે કે ભાઈ ખાલી ભગવદ્ ગીતા એક જો કોઈ બરાબર વાંચી લે ને તો પણ પૂરતું છે ભગવત ધામ જવા માટે. બરાબર. ગંગાજીનું પાણી પીવે તો મુક્તિ મળે, તો વિચાર કરો ભગવાન કૃષ્ણ દ્વારા બોલાયેલી ગીતા, બરાબર, એ અમૃત કોઈ પીવે તો, બરાબર. તો આ જે ભગવદ્ ગીતા છે સંપૂર્ણ ઉપનિષદોનો સાર છે. અને ભગવદ્ ગીતા છે ગાય જેવી છે. કૃષ્ણ છે ગોવાળિયા બની અને આ ભગવદ્ ગીતા રૂપી ગાયને દોહી રહ્યા છે, ને અર્જુનને વાછડા બનાવીને સામે ઉભા રાખ્યા છે. અને એ જે દૂધ આવે છે આપણા માટે છે. બરાબર. ભગવદ્ ગીતા આપણા માટે છે, અર્જુન નિમિત્ત બન્યા છે ખાલી. જેમ જેમ તમે આગળ આવશો તમને ખબર પડશે. આજના યુગમાં એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ આતુર છે, તો ભગવદ્ ગીતા એક શાસ્ત્ર છે. બરાબર. જે આપણે આદિ શંકરાચાર્યજી સમજાવી રહ્યા છે. બરાબર. હવે આ કોર્સ જ્યાંથી શરૂઆત થઈ, બરાબર, આના જે પ્રણેતા એ અમારા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય એસી ભક્તિદાન સ્વામી શીલ પ્રભુપાદ. ભારત ભૂમિ ઉપર પશ્ચિમ બંગાળમાં એમનો જન્મ થયો અને ભગવાનના મહાન ભક્ત, અનન્ય ભક્ત, નાનપણથી જ ભગવાનની ભક્તિમાં તરબોળ. નાના હતા અને પિતાજીને કહે છે, પિતાજી મને જગન્નાથજીનો રથ લઈ આપો. બરાબર. અને એના પિતાજીને રથ લઈ આપે છે. લાકડાનો રથ બનાવી દે છે નાનો એવો, અને એ બંગાળમાં કલકત્તાની શેરીઓમાં, બરાબર, એ ત્યાં રથને કાઢે છે અલગ અલગ જગ્યાએ. કોને ખબર કે એ જ બાળક મોટા થઈ અને એ ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય બનશે. અને આજે આખા વિશ્વમાં રથયાત્રા નીકળે છે એમના કારણે. બરાબર. ધીમે ધીમે મોટા થયા, કોલેજમાં ગયા. સુભાષચંદ્ર બોઝ જે કોલેજમાં ભણતા હતા એ જ કોલેજમાં એમના જુનિયર હતા. બરાબર. અને આપણા દેશની જે સ્વતંત્રતાની જે ચળવળ છે એમાં પણ ભાગ લઈ ચૂકેલા. બરાબર. અને મોટા થયા અને કોલેજમાં એક મિત્રએ કીધું ભાઈ સંત આવ્યા છે, મળવા જવું છે. તો એક સંત મહાત્મા વચ્ચે જોવો છો, એમને મળવા ગયા. એમની નજર, આમનું નામ હતું અભય, અભય ઉપર પડી અને એમના આ જે સંતે કહ્યું કે તમારું અંગ્રેજી બહુ સારું છે, તમે ભારતની સરહદોની બહાર વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ અને સનાતન ધર્મનો ખૂબ પ્રચાર કરો. બરાબર. એમની પાસે દીક્ષા લે છે. બરાબર. અને પછી ભારતની અંદર ખૂબ પ્રચાર કરવાની કોશિશ કરે છે. ઝાંસીમાં ઇસ્કોનની શરૂઆત થઈ 1953માં ભારતની અંદર. ખૂબ પ્રચાર કર્યો પણ ભારતના લોકો, બરાબર, એટલું બધું ઇમ્પોર્ટન્સ ના આપવાના કારણે, બરાબર, એ અમેરિકા ગયા. 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા. કાર્ગો શિપમાં બેસીને રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવ્યો. બરાબર. છતાં પણ અમેરિકા ગયા અને ત્યાં પહોંચી અને 3 વર્ષ સુધી એક પાર્કની અંદર, બરાબર, થોમ્કિન્સન પાર્ક સ્ક્વેર કરીને એક જગ્યા છે, ટોમ્કિન્સ સ્ક્વેર. તો ત્યાં બેઠા બેઠા ખાલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સતત કીર્તન, ભગવાન રામ, ભગવાન કૃષ્ણનું નામ. અને અમેરિકન છોકરાઓ ધીમે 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 આજુબાજુમાં આવીને જોડાતા ગયા ને એવી શુદ્ધતા ધીમે ધીમે ભગવાનના નામે જે ચમત્કાર કરીને બતાવ્યો. અમેરિકા, લંડન, જાપાન, સિંગાપોર, મલેશિયા, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, આજે વિશ્વનો એક પણ દેશ બાકી નથી જ્યાં રામ અને કૃષ્ણના ભક્તો ના હોય. ઇસ્કોન થકી, બરાબર, ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો અને ભવ્યાતિ ભવ્ય 10 વર્ષની અંદર 108 મંદિર બનાવ્યા. 10 વર્ષની અંદર 14 વખત આ પૃથ્વીની પરિભ્રમણ કરી લે ને ખૂબ પ્રચાર પ્રસાર કર્યો. બધા જ ખંડોમાં, બધા જ દેશોમાં પરિભ્રમણ કર્યું. ભવ્યાતિ ભવ્ય મંદિર રાધા કૃષ્ણના વિશ્વની અંદર બનાવ્યા. ખૂબ સનાતન ધર્મનો પ્રચાર કર્યો. યુક્રેનની અંદર એટલા બધા ફોલોવર્સ છે કે કોઈ ફેસ્ટિવલ કરવો હોય તો મોટા પંડાલો પણ ટૂંકા પડે છે આજે. બરાબર. રશિયાની અંદર સેકન્ડ રિલિજન હરે કૃષ્ણ છે આજે. એટલા બધા રશિયામાં ડિવોટી છે. સાઉથ આફ્રિકામાં
બરાબર. જો આ મંદિર છે સાઉથ આફ્રિકાનું, કેટલું સુંદર મંદિર, કેટલા સુંદર ભગવાન છે. અને તમને બધાને જાણીને આનંદ થશે કે આખા વિશ્વનું ઇસ્કોનનું જે વડું મથક છે ને ભારતમાં છે, પશ્ચિમ બંગાળ. અને તમને જાણીને આનંદ થશે કે આખા વિશ્વમાં સૌથી મોટું કોઈ મંદિર હોય એ કૃષ્ણનું મંદિર છે પશ્ચિમ બંગાળની અંદર, માયાપુરની અંદર. અમારી સાથે જોડાયેલા રહેશો તો આગળના ભવિષ્યમાં એક ત્યારે યાત્રા ઓર્ગેનાઇઝ કરીશું અને આપણે બધા સાથે મળીને આ મંદિરની વિઝિટ કરવા જઈશું. ગંગા નદીના કિનારે છે, સુંદર જગ્યા છે, સુંદર. બરાબર. તો ઇસ્કોનની શરૂઆત ભારતમાંથી થઈ. ઇસ્કોનનું વડું મથક પણ ભારતમાં છે અને ઇસ્કોનની શરૂઆત કરનાર પણ ભારતીય છે. બરાબર. તો ટોટલ ભારતીય પરંપરામાંથી આવતો ઇસ્કોન છે. બરાબર. એક સંસ્થા છે, કોઈ વિદેશી સંસ્થા નથી. એટલે તમને યુટ્યુબમાં એવા વિડીયો મળતા હોય, બરાબર, તો એના માટે હું તમને કહું છું. કારણ કે આ પ્રભુપાદના ગુરુ મહારાજ છે, હિઝોલીનસ જયપતાકા સ્વામીજી મહારાજને એમના, બરાબર, સોરી, પ્રભુપાદના શિષ્ય છે જયપતાકા સ્વામીજી મહારાજને એમના શિષ્ય છે નામનિષ્ઠા પ્રભુ. આ પરંપરા છે. બરાબર. આ પરંપરા થકી આપણે શીખવાના છીએ. તમે લોકો ભગવદ ગીતા એટલે શું ચેટ બોક્સમાં ટાઈપ કરો. ચાલો, ભગવદ ગીતા એટલે શું? એક તો અર્થ અહીં લખ્યો છે ને, ભગવાન દ્વારા ગવાયેલું ગીત એટલે ભગવદ ગીતા. બરાબર. ઘણા બધા એમ કે ભગવાન હું બહુ દુઃખી છું, હું બહુ હેરાન છું. બરાબર. ક્યાં છો તમે? મારી સાથે કેમ વાત નથી કરતા? ભગવાન મારા સામે કેમ નથી જોતા? બરાબર. પણ ભગવાન આપણા પરમ પિતાએ આપણને ભગવદ ગીતા આપી છે, જેની અંદર આપણા જીવનને લગતા બધા જ પ્રશ્નોના જવાબ છે. આપણા ભૌતિક જીવનને લગતા, આધ્યાત્મિક જીવનને લગતા બધા જ પ્રશ્નોના જવાબ છે. બરાબર. વિચાર કરો, નાનું એવું રમકડું પણ બજારમાંથી લ્યો, તેની સાથે ડાયરી આવે ને કે આ રમકડું કેમ વાપરવાનું છે, આવે કે ના આવે? બરાબર ને? કે રમકડું મોબાઈલ લો તો મોબાઈલની ભેગી ડાયરી આવે કે નહીં, કે ભાઈ આને પાણીમાં નહીં નાખવાનું, ધ્યાન રાખવાનું છે, ચાર્જિંગ કેવી રીતના કરવું. તો આવડું મોટું શરીર તમને મને આપ્યું હોય, મનુષ્ય શરીર, તો શું લાગે કે આની સાથે કોઈ મેન્યુઅલ નહીં આપ્યું હોય? તો ભગવદ ગીતા ઇઝ અ લાઈફ મેન્યુઅલ. કેમ જીવન જીવવાનું છે આપણે, એ આપણને ભગવદ ગીતા શીખડાવે છે. બરાબર. ભગવદ ગીતા મહાભારતનો એક ભાગ છે. આ તો તમને બધાને ખ્યાલ જ હશે. બરાબર. મહાભારતનો જે ભીષ્મ પર્વ છે એનો ભાગ છે. અને કૃષ્ણ અર્જુન વચ્ચેનો સંવાદ છે ભગવદ ગીતા. એ વિશાળ પુસ્તક, 700 શ્લોકોથી ભરેલું છે અને લોકોને ઘણી વખત આખું જીવન વાંચે તો પણ સમજાતું નથી. પણ અહીંયા મેંગલુરુમાં એટલું બધું ઈઝી કર્યું છે. શું લાગે? સમજાઈ ગયું છે ને? ઘણા બધાને સમજીને જીવનમાં ઉતાર્યું છે ને? કેટલા બધા લોકોએ ઉતાર્યું છે. બરાબર. તમે લોકો અહીંયા 100 પાર્ટિસિપન્ટ છો. તમે લોકો હેન્ડ રેઝ કરો કે આ તમે કોર્સમાં જોડાયા અને આમાંથી તમને થોડું કઈ ભગવદ ગીતામાંથી સમજાણું અને એ પ્રમાણે તમે જીવન જીવ્યા અને તમારા જીવનમાં જે પરિવર્તન આવ્યું છે એના થકી તમને આનંદ મળી રહ્યો છે કે નહીં? હેન્ડ રેઝ કરો. કેટલા લોકોને ભગવદ ગીતા વાંચીને, જાણીને, સમજીને ટેન્શનમાંથી બહાર નીકળ્યા છે, ડિપ્રેશનમાંથી બહાર નીકળ્યા છે, ચિંતામાંથી બહાર નીકળ્યા છે, પારિવારિક સંબંધો સુધર્યા છે, ખાવા પીવાની ટેવ સુધરી છે, ઉઠવાની ટેવ સુધરી છે? કેટલા લોકો છે? છે કે નહીં? ફેરફાર થયો છે કે નહીં? હેન્ડ રેઝ કરજો જેના જીવનમાં ફેરફાર હોય. હા, 33 પાર્ટિસિપન્ટ, 35, 36, 37, બરાબર, 40, અચ્છા 40, 43, બરાબર, 45, હરી બોલ. તો ઓલમોસ્ટ અહીંયા 100 પાર્ટિસિપન્ટ માંથી 50 પાર્ટિસિપન્ટ એવા છે કે જેને ભગવદ ગીતા વાંચીને એને એના જીવનમાં પરિવર્તન જોયું છે. બરાબર. એને જીવન જીવવાનો પહેલા કરતા આનંદ આવી રહ્યો છે. આ પ્રેક્ટિકલ હું તમને બતાવી રહ્યો છું. ખાલી હું જ કહું કે ના ના આવું છે એના કરતા આપણે, બરાબર, આ બધા પાર્ટિસિપન્ટ ને પૂછીએ અને હા, આપણે આની પાસે આપણે એનો અનુભવ પણ લઈશું. બરાબર. કોઈકનું માઇક ચાલુ છે બેકગ્રાઉન્ડમાં, થોડું ધ્યાન રાખજો. હરે કૃષ્ણ. કો હોસ્ટ આપેલી છે ને પરમિશન કે નથી? જતી રહી છે પરમિશન? ના ના પ્રભુજી, છે ને? ઓકે, મને નથી દેખાતી એમાં, એટલે ઓછે ના છે. ચાલો, ઓકે. તો જોજો બેકગ્રાઉન્ડ થોડું. ઓકે. તો ખાલી હું કહું એના કરતા આ બધા પ્રેક્ટિકલી હેન્ડ રેઝ કરી રહ્યા છે કે જે રિપીટેડલી આ કોર્સ કરે છે ને ખરેખર એના જીવનમાં જોયું છે. એના પારિવારિક સંબંધોથી લઈને ચિંતા, ઉપાધિ, ટેન્શન, ડિપ્રેશન, પતિ પત્નીના સંબંધોથી લઈને ખાવા પીવાની ટેવથી લઈને બધામાં પરિવર્તન આવ્યું છે અને સરસ જીવન જીવી રહ્યા છે. ગૃહસ્થાશ્રમ, સરસ પૈસા કમાઈને આરામથી, પહેલા કરતા પણ હવે સારી રીતના જીવન જીવી રહ્યા છે બધા. તો આવું જીવન જીવવું છે ને તમારે પણ, નવા પાર્ટિસિપન્ટ, બરાબર, તો અમારી સાથે આ જ્ઞાનની ગંગામાં આવો, સાથે મળીને ડૂબકી મારીશું. 18 દિવસ
અને 18 અધ્યાય મુખ્ય વિષય ઉપર આપણે કેન્દ્રિત કરીશું. તો આખી ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, જેમાં કૃષ્ણ દ્વારા બોલાયેલા 574 શ્લોક, અર્જુનજી દ્વારા 84 શ્લોક અને સંજય દ્વારા 41 શ્લોક, ધૃતરાષ્ટ્રે 1 શ્લોક બોલ્યો છે. હું આ પૂછીશ આવતીકાલે. તમારે યાદ રાખવું હોય તો રાખજો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ, અને ફરીથી યુટ્યુબમાં વિડીયો જોઈને તમારે નોટ બનાવવી હોય તો નોટ બનાવી લેજો. બરાબર. ભગવદ્ ગીતા મુખ્ય 3 વિભાગની અંદર વહેંચાયેલી છે. શરૂઆતના 6 અધ્યાય કર્મયોગના, વચ્ચેના 6 અધ્યાય ભક્તિ યોગ ને છેલ્લે 6 અધ્યાય જ્ઞાન યોગ. ઘણા બધા લોકો આવે અને ત્રીજો ચોથો અધ્યાય આવે કર્મયોગ ભણીને જતા રહે, એમ થાય ભગવદ્ ગીતામાં ખાલી કર્મયોગ આપ્યું છે, ભાઈ નીતિમત્તાથી કામ કરીએ એટલે ઘણું, બીજું કઈ કરવાની જરૂર નથી. તો ભગવદ્ ગીતાનો જે સેન્ટરનો ભાગ છે, બરાબર, જેમ કે ઓલા ક્રીમ વાળા બિસ્કિટ આવતા હતા, ક્રીમ તો વચ્ચે હોય, બે બાજુ તો બિસ્કિટ હોય, વચ્ચે ક્રીમ હોય કે નહીં, મલાઈ વચ્ચે હોય કે નહીં, બરાબર. સેન્ડવિચ હોય તો સેન્ડવિચમાં વચ્ચેનો ભાગ જે મેઇન છે, બાકી તો બે બાજુ બ્રેડ હોય. એમ આ ભગવદ્ ગીતાની અંદર મલાઈનો ભાગ જે છે, ક્રીમ છે, ક્યાં છે? ક્રીમ છે 9મો અધ્યાય છે, ક્રીમ છે 12મો અધ્યાય છે, બરાબર, સેન્ટરમાં મૂક્યો છે. તો થોડું ધૈર્ય બનાવી રાખજો, ત્યાં સુધી પહોંચજો. બરાબર. ભગવદ્ ગીતામાં મુખ્ય 5 વિષય છે, બરાબર. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ અને કર્મ. આ 5 વિષયમાં એક વિષય એવો છે કે જે તમે બદલાવી શકો છો ભગવદ્ ગીતા વાંચીને સમજીને. એ વિષય છે કર્મ. બાકી બધામાં તમે ચેન્જીસ નથી કરી શકતા, પણ આમાં ચેન્જીસ કરી શકાય છે. એકવાર આમાં ચેન્જીસ કરો તો જીવનમાં 100% પરિવર્તન આવશે. અર્જુન વિષાદ યોગ, સૈન્ય નિરીક્ષણ. અધ્યાય 46 શ્લોકનો અધ્યાય છે અને બહુ સિમ્પલ અધ્યાય છે. શરૂઆત ધૃતરાષ્ટ્રની પૂછપરછથી થાય છે કે ભાઈ યુદ્ધ ભૂમિ ઉપર શું થયું, સંજય તમે મને કહો. તમને બધાને ખબર છે. સંજયને શું કામ પૂછે છે ધૃતરાષ્ટ્ર? તો કે ભાઈ દિવ્ય દ્રષ્ટિ આપી છે. સંજય પાસે કેવી દ્રષ્ટિ છે? દિવ્ય દ્રષ્ટિ. હસ્તિનાપુરમાં બેઠા બેઠા એ જોઈ શકે છે. બરાબર. તો શરૂઆત ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી, પછી દુર્યોધન સૈન્ય નિરીક્ષણ કરે છે અને એના કારણે એને ભય ઉત્પન્ન થાય છે. બરાબર. અને અર્જુન પછી શંખ ફૂંકાય છે. જેવો શંખ ફૂંકાય છે તો અર્જુન ભગવાનને કહે છે કે ભગવાન રથને વચ્ચે લઈ લો. ભગવાન કે કાંઈ વાંધો નહીં, રથ વચ્ચે લીધો. અને પછી અર્જુન સૈન્ય નિરીક્ષણ કરે છે. અને જેવું અર્જુન સૈન્ય નિરીક્ષણ કરે છે, અને પોતાના કાકા, મામા, દાદા, પૌત્રો, મિત્રો બધાને સામે જોવે છે ને, તો અર્જુન યુદ્ધ ના કરવા માટે ભગવાનને અલગ અલગ 4 કારણો આપશે આજના અધ્યાયમાં. બસ આટલું આપણે આ સમજી લઈએ ને એટલે આ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય પૂરો થઈ ગયો. મુખ્ય તમારે આ 3 વ્યક્તિ જે છે ને એની મનસ્થિતિ જાણવાની છે. આ કોણ છે? આ દાઢીવાળા દાદા ખૂણા મારી આવી? ધૃતરાષ્ટ્ર. અને આ વચ્ચે કોણ છે? આમ હાથ રાખીને ઉભા છે? દુર્યોધન. અર્જુન. વચ્ચે છે અર્જુન. અને આ કોણ છે? આ કોણ છે? દુર્યોધન. દુર્યોધન. હા, ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન. આ 3 વ્યક્તિની મનસ્થિતિ જો તમે ભણી લો, સમજી લો ને, એટલે પહેલો અધ્યાય તમારો પૂરો થઈ ગયો. આનાથી વિશેષ આમાં કઈ નથી પહેલા અધ્યાયની અંદર. ઓકે, તો ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ શું છે જાણવાની કોશિશ કરીએ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. સરસ શ્લોક છે, કંઠસ્થ કરવાનો છે. પહેલો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુર્ષવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હે સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા મારા પુત્ર ને પાંડુના પુત્રોએ શું કર્યું? એક શબ્દમાં વપરાયો છે ધર્મક્ષેત્ર. હવે અહીં તો યુદ્ધ થવાનું છે અને કેટલા બધા લોકોનું લોહી રેડાવાનું છે. બરાબર. તો આને ધર્મક્ષેત્ર શું કામ કીધું હશે? તો કે કુરુના એક મહાન રાજા હતા ને, એમને ત્યાં તપશ્ચર્યા કરી હતી, અને તપશ્ચર્યા થકી બરાબર એવું વરદાન પ્રાપ્ત કર્યું હતું, જે કોઈ વ્યક્તિ આ કુરુક્ષેત્રની ભૂમિ ઉપર ધર્મની સાઈડમાં રહીને યજ્ઞ, દાન, તપ કે યુદ્ધ કરશે, બરાબર, તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. બરાબર, ઉચ્ચ લોકની પ્રાપ્તિ થશે. એટલે ધૃતરાષ્ટ્રને ડાઉટ થયો, કારણ કે ધૃતરાષ્ટ્રને પછી ખબર પડી કે ભાઈ આ જે લોકેશન સિલેક્ટ કર્યું છે તો કુરુક્ષેત્ર છે. અને ભાઈ કુરુક્ષેત્ર તો મને જ્યાં સુધી યાદ છે તો અમારા વડવાઓએ તે તપ કર્યું હતું, ત્યાં તો ભાઈ ધર્મની સાઈડમાં લડીએ જીતવાના છે, એને સ્વર્ગ મળશે. એટલે એને ડાઉટ થયો કે સાલું મારા છોકરાઓ તો ધર્મની સાઈડ તો છે જ નહીં, કારણ કે એને પહેલાથી ખબર હતી દુર્યોધન દુશાસનની ફિતરત, બરાબર, અને પોતે પણ એમાં સપોર્ટ કરેલો હતો, તમને ખ્યાલ છે, બરાબર. ભીમને ઝેર આપવું, બરાબર, 5 પાંડવો કુંતી મહારાણીને અગ્નિ દ્વારા બાળીને ભસ્મ કરવાની કોશિશ, વારણાવ્રતનો અગ્નિકાંડ. તમે લોકોએ ઓલું મહાભારત તો જોયું હશે ને, BR ચોપડા વાળું, કે નથી જોયું? મહાભારત કે નથી જોયું? કોરોનામાં મહાભારત ને રામાયણ જોઈને તો કોરોના આપણે કાઢ્યો છે.
લોકડાઉન નો સમય. તો એમાં આપણને બેઝિક તો જ્ઞાન છે આપણને, મહાભારતનું, રામાયણ, બરાબર. થોડુંક આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ એને સમજવાની કોશિશ કરવી છે. તો એકચ્યુઅલી ધૃતરાષ્ટ્ર રાજા હતા, અને રાજા આવી પાર્શિયાલિટી કરે એ સારું નહીં. અહીં રાજા શું પૂછે છે ધૃતરાષ્ટ્ર, કે ભાઈ મારા પુત્ર અને પાંડુના પુત્રે શું કર્યું? આ પ્રશ્ન ખોટો છે. રાજાએ પ્રશ્ન એવો કરવો જોઈતો હતો કે હે સંજય, યુદ્ધ ભૂમિ ઉપર શું ચાલી રહ્યું છે? હે સંજય, કૌરવો શું કરી રહ્યા છે બધા? કારણ કે બધા કૌરવો જ હતા ને, પાંડવો કયો કે કૌરવો કયો, બધા કુરુના વંશમાં જ આવે છે. એ તો આ ધૃતરાષ્ટ્ર છે, બરાબર, એ અલગથી સંબોધન કરે છે પાંડુના પુત્રો એ પાંડવો અને પોતાના પુત્ર કૌરવો. તો એવું નથી, પાંડુના પુત્ર પણ કૌરવો જ છે ને, એ જ કુરુ રાજાના વંશમાં આવતા હોવાથી કૌરવો બધા કહેવાય છે. એટલે આ જે મેન્ટાલિટી છે, ભાગલા પાડો અને રાજ કરો વાળી મેન્ટાલિટી થી આ ભાઈ ચાલી રહ્યા છે ધૃતરાષ્ટ્ર, બરાબર. એટલે જનરલી રાજાએ શું કરવું જોઈએ? દૂધની અંદર ખાંડ નાખીને મીઠાઈ બનાવવી જોઈએ, કે બધા જેટલી પ્રજા હોય, બરાબર, એની અંદર કેવી રીતના સરસ મજાનો સંબંધ જળવાય, આના માટે મહેનત કરવી જોઈએ. એની જગ્યાએ ધૃતરાષ્ટ્ર, નામ શું છે? ધૃત રાષ્ટ્ર. ધ્રુત એટલે કસીને પકડવું, શેને? રાષ્ટ્રને. નામ જ છે ધૃતરાષ્ટ્ર. જન્મથી ભાઈ અંધ હતા, બરાબર. એટલે વૈદિક નિયમો પ્રમાણે, એ સમયના રાજકારણના નિયમ પ્રમાણે એ લાયક નહોતા ગાદી ઉપર બેસવા માટે, કારણ કે આંધળો રાજા હોય તો કેવી રીતના પ્રજાને ગાઈડન્સ કરી શકે, બરાબર. તો નાનપણથી જ જેના માટે લાયક નથી એ મેળવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા, કાવા દાવા પણ ખૂબ કર્યા, બરાબર. તો આ ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ છે, બરાબર. પાર્શિયાલિટી વાળો એનો જે સ્વભાવ આપણે જોઈ રહ્યા છે. એટલે ધૃતરાષ્ટ્ર યુદ્ધ ભૂમિને આ રીતના જોઈ રહ્યા છે. કેવી રીતના? એક તો શંકાસ્પદ. શંકા શેની છે? તો કે આ ધર્મ ક્ષેત્ર છે અને આપણા સેનામાં જીતશે કેવી રીતના આવે. અને ભય શેનો લાગ્યો છે? કે ભાઈ આ બધા અધર્મી છે, મારા છોકરાઓ સામેવાળા ધાર્મિક છે ને ખબર હતી, બરાબર. એટલે ભયથી ભેદભાવ કરી રહ્યા છે. આસક્તિ છે ને, જો આસક્તિ અને સ્નેહ બે જુદી જુદી વસ્તુ છે. આપણે ભગવદ્ ગીતામાંથી આ બહુ મહત્વની વસ્તુ શીખવાની છે કે આપણે આપણા બાળકોને સ્નેહ આપવાનો છે, પ્રેમ આપવાનો, આસક્તિ નહીં. ધૃતરાષ્ટ્ર જે આપ્યું ને આસક્તિ છે, કે ખોટું કરે તો પણ પીઠ થપથપાવી, કે ના ના કાંઈ વાંધો નહીં, હું બેઠો છું પાછળ, અને આસક્તિ કહેવાય, બરાબર. અને સ્નેહ હોય ને તો બાળક ખોટું કરે તો કાન ખેંચવો પડે તો ખેંચવો પડે, બરાબર. ક્યારેક પનિશમેન્ટ આપવી પડે તો આપવી પડે. આ શીખવું પડશે આપણે, બરાબર. ધૃતરાષ્ટ્રની જે માનસિકતા છે, પક્ષપાતી માનસિકતા છે, હું અને મારું, બરાબર. તો આ ડિફરન્સ છે, આસક્તિ અને સ્નેહ. એટલે ભગવદ્ ગીતા આપણને એ શીખડાવે છે કે આસક્તિ પરિવારમાં, મિત્રોમાં થી કાઢો અને એને સ્નેહ કરો. સ્નેહની ડેફિનેશન જુદી છે. આસક્તિની અંદર સ્વાર્થ છે, સ્નેહની અંદર સ્વાર્થ નથી, બરાબર. આ આપણે શીખવાનું છે. અને હવે જ્યારે આ વસ્તુ થઈ કે ભાઈ ધૃતરાષ્ટ્રે પ્રશ્ન પૂછ્યો, અને ત્યારે સંજય જે જવાબ આપી રહ્યા છે, અને સંજય આગળ બોલી રહ્યા છે, પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. દુર્યોધને જ્યારે સામે સેનાને જોઈ, બરાબર, તો એની આંખો ફાટી રહી. કારણ કે દુર્યોધનને એવું હતું કે સામે કોઈ નહીં આવે, કારણ કે સત્તાધારી પાર્ટી પોતે હતા ને, એટલે એને એમ કે અમને બધા સપોર્ટ કરશે, અને યુધિષ્ઠિર જે પક્ષમાં હતા પાંડવો, એને કોઈ સપોર્ટ નહીં કરે. પણ જ્યારે એ સેના લઈને કુરુક્ષેત્ર ઉપર પહોંચ્યા તો જોયું તો સામે 7 અક્ષોહિણી સેના છે. આ બાજુ 11 છે પણ સામે 7 છે, અને એમાં બધા મહાબલી યોદ્ધાઓ છે, મહાવીર યોદ્ધાઓ છે એની અંદર. અને આ જોઈને એને ભય લાગે છે. તરત પોતાના ગુરુ પાસે જાય છે અને ગુરુને મેણું મારે છે, કપરા વચનો પોતાના ગુરુને કહે છે, બરાબર. આ દુર્યોધનની માનસિક સ્થિતિ છે. આ સમયે એને ગુરુ પાસે જવું જોઈએ અને ગુરુ પાસે ગાઈડન્સ લેવું જોઈએ ને, કે ગુરુ મહારાજ શું કરવું જોઈએ. એની જગ્યાએ ગુરુ મહારાજની ભૂલ દર્શાવે છે, દુખતી રગ ઉપર પોતે હાથ મૂકે છે. શું? તો કે જો દ્રુપદ પુત્રેણ, આ જે શ્લોક તમે વાંચો, શ્લોકમાં તમને ખબર પડશે દુર્યોધન શબ્દ વાપરે છે, વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા, કે દ્રુપદનો પુત્ર, બરાબર, દુષ્ટધુમ સામે સેના લઈને ઉભો છે. આ દુષ્ટધુમ કોણ છે ખબર છે તમને? બરાબર. એ ગુરુ દ્રોણ ના પરમ મિત્ર કોણ હતા? દ્રુપદ રાજા, બરાબર. એ દ્રુપદ રાજાનો પુત્ર છે. એકચ્યુઅલી થયું એવું કે ગુરુ દ્રોણ ને દ્રુપદ રાજા બે સ્કૂલમાં સાથે હતા, કોલેજમાં, ગુરુકુળમાં. એક સમયે એવું થાય છે કે ગુરુ દ્રોણ છે દ્રુપદ રાજાનો જીવ બચાવે છે. દ્રુપદ રાજા વચન આપે છે કે ભવિષ્યમાં કઈ પણ જરૂર પડે તો ડોન્ટ વરી, ચિંતા નહીં કરતો, હું બેઠો છું. હવે ભણવાનું પૂરું થયું, અને ગુરુ દ્રોણ તો બ્રાહ્મણ હતા, વેદોનું પાઠ કરવું, લોકોને એજ્યુકેશન આપવું, એના માટે આગળ વધ્યા, બરાબર. અને બ્રાહ્મણો એ સમયે
ખૂબ સંતોષી હતા. આજે પણ બરાબર તમે જો ઘણા બધા બ્રાહ્મણો બહુ સિમ્પલ જીવન જીવે છે, સંતોષી, બરાબર. પણ એક વખત થયું એવું કે ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા માટે પીવા માટે દૂધ પણ નહોતું. તો અશ્વત્થામા માટે દૂધ માટે ગુરુ દ્રોણને વિચાર આવે છે કે મારો મિત્ર દ્રુપદ છે તો રાજા બની ગયો છે અત્યારે, એની પાસે માગવામાં શું વાંધો, એને મને વચન આપ્યું હતું. તો માગવા જાય છે, પણ ત્યારે દ્રુપદ એમ કે છે કે મિત્રતા તો સમાન વ્યક્તિની અંદર થાય, તારી મારી મિત્રતા છે નહીં. હળાહળ અપમાન કરે છે. ત્યારે ગુરુ દ્રોણ નક્કી કરે છે આ અપમાનનો બદલો લેવા માટે, બરાબર. ત્યારે ગુરુ દ્રોણ ભીષ્મદેવ પાસે જઈ બધા જ પાંડવો અને જેટલા કૌરવો છે એને બધાને શિક્ષા આપવા માટે, બરાબર, અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખડાવે છે. અને ગુરુ દક્ષિણામાં એ દ્રુપદને માગી લે છે, જાઓ દ્રુપદને લઈ આવો. કૌરવો જાય છે, માર ખાય છે. અને પાંડવોમાં અર્જુન જાય છે, બધા કૌરવોને છોડાવે છે અને દ્રુપદને બંદી બનાવીને ગુરુ દ્રોણના ચરણોમાં મૂકે છે. ગુરુ દ્રોણ ત્યારે એને માફ કરે છે. હવે એક તો બંદી બનાવીને લાવીએ ને પછી માફ કરવું, એટલે આ તો ક્ષત્રિયનું હળાહળ અપમાન છે. આના કરતા કોઈ ગળું કાપી નાખે તો વધારે બેટર રહે ક્ષત્રિય માટે, બરાબર. આવું હળાહળ અપમાનનો બદલો લેવા માટે દ્રુપદ નક્કી કરે, પણ ત્યારે એને કોઈ પુત્ર નહોતા કે ગુરુ દ્રોણની સામે લડી શકે. ત્યારે દ્રુપદ યજ્ઞ દેવતા માંથી અને બ્રાહ્મણોની સાધનાના બળે એક પુત્રી અને એક પુત્ર યજ્ઞમાંથી પ્રગટ કરે છે. પુત્રીનું નામ છે માતા દ્રૌપદી યજ્ઞસેની, બરાબર. અને પુત્ર જે પ્રગટ થયો એ કોણ? દુષ્ટધુમ. તો દુષ્ટધુમનો જન્મ શેના માટે થયો હતો? તો કે ગુરુ દ્રોણને મારી નાખવા માટે. અને એને ભણાવ્યો કોને? દુષ્ટધુમને અસ્ત્ર શસ્ત્ર ચલાવતા ગુરુ દ્રોણે. વિચાર કરો, આ એ સમયના બ્રાહ્મણો, બરાબર. બ્રાહ્મણ મતલબ આપવું, કોઈ પણ ભેદભાવ વગર એ આપતા હતા. બ્રાહ્મણ સંસ્કૃતિ એ સમયની, બરાબર. આપણે હોય તો આપણને ખબર હોય તો કે ભાઈ આ મોટો થઈને મારો વધ કરવાનો છે, બરાબર. આ તો એકલો દુષ્ટધુમ એની સાથે ગુરુકુળમાં રહ્યો. 25 વર્ષ સુધી ગુરુ દ્રોણે એમને શિક્ષા આપીને એમના ગુરુકુળમાં રહ્યા. એ 25 વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી, બરાબર. એટલા માટે આ દુર્યોધન મેણું મારે છે. જો આ દુષ્ટધુમ છે, તમે આને ભણાવી ગણાવીને મોટો કર્યો, આ સામે ઉભો છે અત્યારે તમારી સામે, જો બાયું ચડાવીને ઉભો છે, તમે મૂર્ખ છો, આવા ના ભણાવવાના હોય. મતલબ એના ગુરુ મહારાજને અપમાનિત કરે છે. અને બીજું વોર્નિંગ આપે છે કે મને ખબર છે અર્જુન પ્રત્યે તમને આવો જ પ્રેમ છે, બરાબર. હવે અર્જુન આપણા સામા પક્ષે છે, તો બિલકુલ તમે હવે એના પ્રત્યે કુણું જે તમારા પર એના પ્રત્યેનો પ્રેમ છે દેખાડવાની કોશિશ કરતા નહીં અને યુદ્ધ કરજો. આ દુર્યોધનનું રાજકીય વર્તન છે. દુર્યોધન બહુ મોટો પોલિટિકલ માણસ હતો, બરાબર. ખંધો રાજનીતિજ્ઞ હતો, ખંધો રાજનીતિજ્ઞ, બરાબર. તમે શ્લોક વાંચો ને, 3, 4, 5, 6, 7, 8, આ બધા શ્લોકમાં દુર્યોધનનું જે વર્તન છે એની તમને ખબર પડી જશે. 3જા શ્લોકમાં આપણે જોયું ગુરુ દ્રોણનું અપમાન કર્યું દ્રુપદ પુત્રેણ બોલીને. 4થો અને 6થો શ્લોક તમે હવે જોશો, બરાબર, 4, 5, 6, તો એમાં એ મહાનાયકોનો ઉલ્લેખ કરે છે, બરાબર. અને જેથી દ્રોણાચાર્ય યુદ્ધને થોડા ગંભીર લે. એમાં સૌથી પહેલું નામ છે ને ભીમ અને અર્જુનનું લે છે. એને ખબર હતી કે મારો મૃત્યુ થાય તો ભીમ દ્વારા જ થાય. અને 7મો શ્લોક, હવે અપમાન તો કરી લીધું ગુરુ દ્રોણનું. 7મા શ્લોકની અંદર કહે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછું ફરીથી પાછું વાળવાની કોશિશ છે. વળી ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ તમારે લડવું હોય તો લડી લો, મારે કઈ મારું આવું અપમાન થાય તો હું નહીં લડું. એટલે હવે દ્વિજો ઉત્તમ નામનો શબ્દ 7મા શ્લોકમાં વાપરે. અને 8મા શ્લોકમાં જયારે બધા મહાનાયકોનું નામ લેવામાં આવે ને ત્યારે પેલું નામ પણ દ્રોણાચાર્યનું લેવામાં આવે છે, બરાબર. જેથી દ્રોણાચાર્યને ખોટું ના લાગે. બીજું નામ ભીષ્મનું લે છે, બરાબર. અને બીજું 8મા શ્લોકની અંદર અલગ અલગ જે ગુરુ દ્રોણાચાર્યના રિલેટિવ છે ને એના નામ લે છે. કૃપાચાર્ય, કૃપાચાર્યના બેન એટલે કૃપી, અને કૃપીના લગ્ન દ્રોણાચાર્ય સાથે થયા હતા. તો દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય સાળો બનેવી થાય. એટલે દ્રોણાચાર્યને ઇનડાયરેક્ટલી કહે છે કે જો તમારા પત્નીના ભાઈ, તમારો સગો સાળો એ આપણી સાઈડમાં છે, હો. અશ્વત્થામાં તમારો દીકરો એ આપણી સાઈડમાં છે, બરાબર ને. તો તમે બરાબર યુદ્ધ કરજો, પેલા જેવી ભૂલ કરી છે એવી ભૂલ કરતા નહીં, બરાબર. આ રીતના દુર્યોધન પોતાનું જે રાજકીય વર્તન છે, બરાબર, એ પ્રદર્શિત કરે છે. અને 8મા શ્લોકની અંદર એક જે 100 કૌરવોમાંથી એક કૌરવનું ખાલી નામ લઈને ઉલ્લેખ કરે છે, એ નામ છે વિકર્ણ. કારણ કે આ વિકર્ણ એક જ એવો હતો કે જયારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ને ત્યારે આ એકલો ઉભો થયો હતો કે ભાઈ આપણી માં છે, ભાભી છે, માં સમાન કહેવાય, એને નિર્વસ્ત્ર ના કરાય. એટલે આ 100 કૌરવોમાંથી આ એક જ કૌરવ એવો હતો કે જે, બરાબર, બાકીના કૌરવોની વિરુદ્ધમાં જઈને ત્યારે બોલ્યો હતો. તો દુર્યોધન એમ થયું કે ભાઈ આનું નામ લઈ લઈએ, આને થોડો ઉત્સાહ મળી જાય, વળી આ ક્યાંક જતો રહેશે સામેની સાઈડમાં તો, બરાબર. આમ કરીને 9મા શ્લોકની અંદર તમે જોશો તો બીજા બધા રાજાઓને એમ થાય કે ભાઈ તમે બધાના નામ લીધા, અલગ અલગ રાજાઓના, અમારું નામ ના લીધું.
એટલે એમ કે છે કે બીજા ઘણા બધા વીર છે, બરાબર, બીજા બધાનું પણ નામ લઈ લે છે, તો એ જીવ આપવા માટે તૈયાર છે, શસ્ત્રો લઈને આવ્યા છે, ખૂબ એક્સપર્ટ છે. આમ કરીને 10મા શ્લોકમાં સામે સામેની બે સેનાનું બરાબર પોતે સમાનતા જોવે છે, બરાબર. આવી રીતના જે દુર્યોધન છે એનું જે પોલિટિકલ બરાબર જે નેચર છે એને ખ્યાલ આવે છે. તો આપને પ્રશ્ન થાય કે આ પાપ કરવા વાળા એને બધાને મારી નાખવું એ સારું? તમને બધાને પ્રશ્ન થાય કે ભગવાને આવું શું કામ કરાવ્યું હશે? બરાબર, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ સ્વયં ઉભા હતા અને આટલા બધા લોકોનો વધ થયો તો રોકી નહોતા શકતા? તો કૃષ્ણચંદ્રજી એ ભગવાને સ્વયં રોકવાની ખૂબ કોશિશ કરી છે ને, સ્વયં દૂત બનીને ગયા હતા, સ્વયં. બરાબર, દૂત બનવું એટલે એકદમ નીચલી કક્ષાની વાત કહેવાય. દૂત બનવું એ પોતે રાજા હતા દ્વારકાના, છતાં પણ પાંડવોના પ્રેમને વશ થઈને દૂત બનીને ગયા હતા, તો પણ કૌરવો માન્યા નહોતા. બરાબર, તો પછી રસ્તો શું વધે છે? તો શાસ્ત્ર એવું કે છે કે 6 પ્રકારના આતતાઈઓને વધ કરવામાં કોઈ વાંધો નથી. કયા 6 પ્રકારના? એક તો જો ઝેર આપીને વધ કરવાની કોઈ કોશિશ કરે તો એને મારી શકાય છે. બીજું, આપણા ઘરને કોઈ આગ લગાડી દે, બરાબર, તો એનો વધ કરી શકાય શાસ્ત્ર સંમત. ત્રીજું, કોઈ ઘાતક હથિયારથી કોઈ હુમલો કરે તો એનો વધ કરી શકાય. કરીએ છીએ ને આપણે અત્યારે સેલ્ફ ડિફેન્સમાં શું કરીએ છીએ? કરીએ છીએ ને. ના કરવું હોય તો બરાબર એક ચોર હોય એનો વધ કરી શકાય. ધારો કે તમે રાત્રે સુતા છો તમારી પત્ની બાળકો સાથે, તમારા ઘરમાં કોઈ ચોર ઘૂસી જાય છે, બરાબર, હથિયારધારી, અને જો તમે થોડાક કહેવાય બળવાન હોય, સક્ષમ હોય, તમે શું કરશો એ સમયે? તમે પણ હથિયાર લઈને એની સામે પડશો ને, બરાબર. જરૂર પડશે તો કદાચ સામેવાળાનું મર્ડર પણ થઈ જાય, મરી પણ જાય, પણ તમે પણ તમારા ફેમિલીનું રક્ષણ કરવા માટે કરશો કે નહીં? તો આ શાસ્ત્ર સંમત છે, શાસ્ત્રમાં લખ્યું છે. એટલે હું તમને એવું નથી કહેતો તમે એવું કરજો. આપણે અત્યારે જે દેશમાં રહેતા હોય દેશના કાનૂન કાયદાને આપણે અનુલક્ષીને ચાલવું જ પડે, પણ છતાંય સેલ્ફ ડિફેન્સમાં આપણે કરીએ જ છીએ ને. બીજાની જમીન ઉપર કોઈ કબજો કરે, બીજાની પત્નીનું અપહરણ કરવું, રેપ કરવો, બલાત્કાર કરવો, તો એનો વધ કરી શકાય છે. આ શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે કે આવા 6 પ્રકારના આતતીઓનો વધ કરવામાં કોઈ પાપ નથી, બરાબર. તો આ બધી ચર્ચાઓ થઈ અને દુર્યોધન સૈન્ય નિરીક્ષણ કર્યું અને ગુરુ દ્રોણનું અપમાન કરીને પાછું વાળવાની કોશિશ કરીને પછી શંખનાદ થયો. પછી જો તમે 14મા 15મા શ્લોકમાં શંખનાદ ચાલુ થયો. ભગવાનના અલગ અલગ શંખ વાગી રહ્યા છે, શંખો વાગ્યા ને એમાં ખળભળાટ મચી ગયો, બરાબર. અને કારણ કે દિવ્ય શંખ હતા, તમે જોશો ને તો શંખના નામ પણ છે, પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય. દિવ્ય શંખ ફૂંકાવાના કારણે ખળભળાટ મચી ગયો. અને જેવા શંખ ફૂંકાયા, બરાબર, અને અર્જુને કીધું કે ભગવાન રથને બે કહેવાય કે બેની વચ્ચે લઈ લો, બરાબર. તો આ પાંડવો એ તો યુદ્ધ જીતવાના જ છે. એના કારણો તમે જોવો ને તો અલગ અલગ અહીંયા કારણો આપેલા છે. 9 કારણ હતા પેલા અધ્યાયની અંદર કે જેના દ્વારા અર્જુનને ખબર જ હતી કે યુદ્ધ તો જીતશે. પેલું તો ધર્મક્ષેત્ર હતું. ધર્મક્ષેત્રમાં ધર્મની સાઈડ હોય જીતવાના હતા, કન્ફર્મ હતું. બીજું, અર્જુન પાસે જે રથ હતો એ દિવ્ય રથ હતો, અગ્નિ દેવતાએ આપેલો હતો. ત્રીજું, અર્જુનના રથ ઉપર સ્વયં હનુમાનજી મહારાજ સૂક્ષ્મ સ્વરૂપે બિરાજમાન હતા, બરાબર. તો હનુમાનજી મહારાજ હોય તો પછી તો તમે સમજી શકો કે સામે કોઈની વિસાત, બરાબર, કે એની સામે કોઈ ટકી શકવાનું છે. હનુમાનજી મહારાજ, શંખનાદ, દિવ્ય શંખનાદ થયો હતો. અને બીજું, અર્જુન પાસે જે ધનુષ્યમાં એક અસ્ત્ર હતું એનું નામ હતું પશુપતાસ્ત્ર, અને જે સ્વયં ભગવાન મહાદેવ દ્વારા આપેલું હતું. તો કોઈની બરાબર ક્ષમતા છે કે મહાદેવ દ્વારા આપેલું પશુપતાસ્ત્રની સામે કોઈ ટકી શકવા માટે સક્ષમ હોય નહીં. અને બીજું એક અપશુકન થયું 9મા શ્લોકમાં. દુર્યોધન બોલ્યો ને બધાના નામ, એમાં એને ત્યક્ત જીવિતા શબ્દ વાપર્યો કે આ બધા મરવા માટે આવ્યા છે. એના જીભમાંથી એવું બોલાઈ જાય છે કે આ બધા આવ્યા છે પણ મરવા માટે. ખરેખર અધર્મનો સાથ દે તો મરવાના જ હોય ને, બરાબર. અને એ દિવસ હતો મોક્ષદા એકાદશી, યુદ્ધની શરૂઆત થઈ. અને એકાદશી એ વૈષ્ણવો માટે શુભ છે, વૈષ્ણવોને ફળ આપે છે એકાદશી, બરાબર. ભાગ્ય લક્ષ્મી, સ્વયં કૃષ્ણચંદ્ર ઉપસ્થિત છે, નારાયણ ઉપસ્થિત છે, તો સાક્ષાત લક્ષ્મી દેવી પણ સૂક્ષ્મ સ્વરૂપે હોય જ. ભગવાન ઋષિકેશ ત્યાં હાજર છે. તો આ બધા યુદ્ધ જીતવાના અર્જુનના કારણ છે. પણ રથ વચ્ચે મૂક્યો ને અને અર્જુને સામે કાકા, મામા, દાદા બધાને જોયા ને તો અર્જુનના અંગો કંપી ગયા, મોઢું સુકાઈ ગયું, આખું શરીર ધ્રુજવા લાગે છે, રૂવાડા ઉભા થઈ ગયા, એના હાથમાંથી ગાંડી જે ધનુષ્ય હતું એ પણ સરવા લાગ્યું. ભગવાન, હું યુદ્ધ નહીં કરી શકું, બરાબર. યુદ્ધ નહીં કરી શકો એવું ભગવાનને કહે છે, અને અર્જુન યુદ્ધ ના કરવાના અલગ અલગ 4 કારણો ભગવાનની સામે આ અધ્યાયમાં મૂકે છે. અને બીજા અધ્યાયનું એક 5મું કારણ, અર્જુન પેલું કારણ મૂકે છે ભગવાન કરુણા, દયા આવે છે. જો દયા કોને આવે? ભગવાનના ભક્તો એને દયા આવે ને, કરુણા, બરાબર. બીજું, કોઈ આનંદ નથી. ત્રીજું, પાપનો ભય. ચોથું, કૌટુંબિક પરંપરાનો નાશ. અને 5મું, અનિર્ણયતા. આખી ભગવદ્ ગીતાના પાયાના પ્રશ્ન છે આ.
તમે યાદ રાખજો, પહેલા અધ્યાયમાં આ અર્જુન દ્વારા રજૂ થયેલી જે દલીલ છે, આ આખી ભગવદ્ ગીતાનો પાયો છે. આના આન્સરમાં જ ભગવદ્ ગીતાની ફિલોસોફી ચાલવાની છે. જેમ જેમ તમે આગળ લેવલ 2 માં આવશો, લેવલ 3 માં આવશો, લેવલ 5 ભક્તિ શાસ્ત્રી કરશો, તમને એકદમ સરસ રીતના સમજાઈ જશે કે આ પ્રશ્નનું કેટલું મહત્વ છે. કારણ કે આના બેઝ ઉપર આખી ભગવદ્ ગીતા ઉભી છે. 5 પ્રશ્ન, જેમ શ્રીમદ ભાગવતમ છે મહાપુરાણ, બરાબર, એમાં શરૂઆતમાં 6 પ્રશ્ન એનો પાયો છે, એમાં અહીંયા 5 પ્રશ્ન પાયો છે, બરાબર. તો 5 પ્રશ્ન કયા કયા છે? તો પેલું કરુણા દલીલ. અર્જુન કહે છે કે મારા પ્રિય કૃષ્ણ, દ્રષ્ટેવમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ, મારા મિત્ર અને સંબંધીઓ મારી સામે આવી લડાઈ ભાવનામાં હાજર જોઈ મને લાગે છે કે મારા શરીરના અંગો સિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ, મારા અંગો કંપી રહ્યા છે, મારું મોઢું સુકાઈ રહ્યું છે. કરુણા આવે છે, દયા આવે છે. એવું નહોતું કે અર્જુનને ખાલી એની સેના પ્રત્યે દયા હતી, અર્જુનને સામેવાળાની જે સેનાના સૈનિકો હતા ને એના પ્રત્યે પણ દયા આવતી હતી. દયા કોને આવે? દયા ભગવાનના ભક્તો હોય એને દયા આવે. વિચાર કરો કે આજકાલ તમે જોવો છો કે 100 વારની જમીન માટે ભાઈની હત્યા થઈ જાય છે ને. 100 વારની જમીન, 100 વાર 200 વાર જમીન હોય, બાપ દાદા થોડું ઘણું ખેતર મુકતા ગયા હોય તો ખેતરના ભાગ પાડવામાં ભાઈની હત્યા થઈ જાય છે, ભાઈના અબોલ આજીવન થઈ જાય. અને આ અર્જુન અને એ 5 પાંડવો ચક્રવર્તી સમ્રાટ બનવાના હતા, છતાં અર્જુન એમ કે છે મને દયા આવે છે, બરાબર. આ લક્ષણ છે ભગવાનના ભક્તો હોય એનામાં આ ગુણ પ્રગટ થાય છે, કરુણા. ભક્ત અને અભક્તના તફાવત છે. બીજું અર્જુન કહે છે કોઈ આનંદ નથી, બરાબર, કોઈ આનંદ નથી. મતલબ જેટલા પુરુષો હતા, કાકા મામા દાદા, એ તો બધા યુદ્ધ ભૂમિ પર હતા. હવે બધાનું મૃત્યુ થશે, બરાબર, તો પછી કોને બતાવવા જઈશું? કારણ કે જેના માટે આ વિજય કે રાજ્યની સુખની અમે ઈચ્છા રાખી છે, બધા અહીંયા ઉભા છે, અર્જુન કહે છે, અને એ તો બધા મરી જવાના છે, કોને બતાવીશું? ભૌતિક જગતમાં આપણે એવું જ છે ને, બરાબર. ઘરનું મકાન બનાવીને વાસ્તુ લઈએ તો મજા ક્યારે આવે? બધા લોકો આવે. બર્થડે હોય, આપણો બર્થડે સેલિબ્રેશન કરીએ, મજા ક્યારે આવે? બધા મિત્રો આવે, સગાવાલા આવે, મિત્રો સાથે બર્થડે સેલિબ્રેશન ની મજા આવે ને, બરાબર. તો અર્જુન કહે છે પ્રભુ મારા તો બધા સગાવાલા અહીંયા જ છે ને બધા મરી જવાના છે, મને આમાં શેનો આનંદ છે? રાજ્ય મળે તો. આવી રીતના બીજો પ્રશ્ન પૂછે છે, ન ચ શ્રેયો અનુપશ્યામી હત્વા સ્વજન માહવે, કે ભાઈ અમારા સ્વજનો તો બધા મરી જશે આમાં, બરાબર. અને ત્રીજું કારણ ભગવાનના ભક્ત અર્જુન કહે છે કે ભગવાન આ બધાને મારી નાખશું તો પાપ નહીં લાગે? કે આ તો બધા આક્રમણકારો છે, બરાબર, એ તો આપણી સામે ઉભા છે, બરાબર, આપણે એને મારી નાખીશું તો આપણને પાપ નહીં લાગે? ધૃતરાષ્ટ્રના પુત્રો અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવ્યું? હે કૃષ્ણ, તમે તો ભાગ્યની દેવીના પતિ છો, માધવ તરીકે સંબોધન થયું છે, લક્ષ્મીપતિ એટલે માધવ, બરાબર. અને તમે મને એમ કહો છો કે આ બધાને મારી નાખ. પાપ પુણ્યનો વિચાર કોણ કરે? જેને શાસ્ત્ર વાંચ્યા હોય, જેને ભગવદ્ ગીતા વાંચ્યું હોય, એ પાપ અને પુણ્ય, કર્મના બંધન, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, દૈવી આસુરી ગુણ, આ બધી ચર્ચાઓ ભગવદ્ ગીતામાં છે. તો જેને ભગવદ્ ગીતા વાંચી છે, બરાબર, જે સત્વગુણમાં છે, જે ભગવાનનો ભક્ત છે, એ વિચાર કરી શકે ને. અને આગળ અર્જુન કહે છે કે પ્રભુ પિંડદાન, કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે, રાજવંશ આપણો વિનાશ તરફ જશે, કારણ કે બધા જ વડીલો તો અહીંયા મૃત્યુને ભેટવાના છે. નાના બાળકો ઘરે છે અને ખાલી સ્ત્રીઓ ઘરે છે, તો આ બધાને સંસ્કારનું સિંચન કોણ કરશે? બરાબર. બાપા દાદા હોય તો શીખડાવે ને, પિંડદાન કેમ કરવું જોઈએ, શ્રાદ્ધ કેમ કરવું જોઈએ, વિધિઓ બધી કેવી રીતના, જીવન કેવી રીતના જીવવું જોઈએ, જીવનના નૈતિક મૂલ્યો શું છે, આ બધું કોણ સલાહ આપશે? અને આ સલાહ નહીં આપે તો કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જશે. ધીમે ધીમે બાળકો મોટા થશે અને સંસ્કાર વિહીન પ્રજા ઉત્પન્ન થશે, તો આખો આપણો રાજવંશનો વિનાશ થઈ જશે, બરાબર. અને આવતીકાલે બીજા અધ્યાયના 6થા શ્લોકમાં આ બધી જ દલીલો રજૂ કર્યા પછી અર્જુન કહેશે પ્રભુ બધા મેં મારા જ્ઞાનનો સાર તમારી સામે મૂક્યો, પણ હવે સમજાતું નથી કે આને જીતી જવું કે પછી આના દ્વારા હું જીતાઈ જાઉં, હું મરી જાઉં, બરાબર, કે પછી આ બધાને જીતી લઉં, સમજાતું નથી, બરાબર. અને આ સાથે અર્જુન 5 કારણો રજૂ કરી અને બીજા અધ્યાયના 6થા શ્લોક સુધીમાં પોતાની બધી દલીલો રજૂ કરે. એક પણ પ્રશ્નનો જવાબ હજી ભગવાને આપ્યો નથી. ભગવાનનો એક પણ શ્લોક અહીંયા છે નહીં, નોટ એ સિંગલ. કારણ કે અત્યારે અર્જુન રેડી થયા છે અને ભગવાન અર્જુનને યોગ માયા શક્તિમાં મૂકે છે. ભગવાનની મહત્વની 2 શક્તિ છે, યોગ માયા અને મહામાયા.
યોગ માયા શક્તિમાં અર્જુનને મૂક્યા છે અને અર્જુન છે એ હવે ભગવદ્ ગીતા ભગવાનને બોલવી છે એના માટેનું પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છે. બરાબર. તો આજનું જે અધ્યાય તો સ્ટેજ સેટઅપ હતું. બરાબર. મોટું મોટું આપણે જાણી લીધું છે. હવે તમે વાંચજો, સેમ આ વિડીયો જોઈ અને તમે અધ્યાય વાંચજો, તમને અધ્યાય સમજાઈ જશે શું કહેવા માંગે છે. અને હજી તમે થોડું લેવલ 2 માં આવશો ને તો આપણે ઈચ એન્ડ એવરી બધા જ શ્લોક આપણે લઈ લેશું, 700 શ્લોક. બરાબર. અને ત્યાં તમને ભગવદ્ ગીતા વધારે વિસ્તારપૂર્વક આપણે સમજવાની કોશિશ કરશું. અત્યારે આપણે કેવું કરશું, આપણે ઓવરવ્યુ લઈશું ભગવદ્ ગીતાનું, મોટું મોટું કયા કયા ચેપ્ટરમાં શું આવે. હવે તમને કોઈ એમ પૂછે કે ભાઈ પેલા અધ્યાયમાં શું ભગવદ્ ગીતામાં, તો સિમ્પલ આન્સર છે કે ભાઈ 3 વ્યક્તિની મનસ્થિતિ. બરાબર. ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુનના મનમાં શું ચાલે. બરાબર. બીજી રીતના જોઈએ તો સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનના યુદ્ધના કરવાના 4 કારણો. બરાબર. અર્જુન કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય અને કૌટુંબિક પરંપરાનો નાશ. બસ અત્યારે અર્જુન આટલી દલીલો રજૂ કરીને આ અધ્યાય પૂરો કરે છે. હવે આવતીકાલે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ભગવાન આપવાના છે. બરાબર. તો આ સાથે મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. ચલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે.